હરે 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 રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ વેલકમ હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ દંડવત પ્રણામ. પ્રભુજી, હરે કૃષ્ણ પરેશ શાહ પ્રભુજી, હરે કૃષ્ણ કૃષ્ણ કુમાર પ્રભુજી, ગુપ્તા દંડવત પ્રભુ, પ્રણામ. હરે દંડવત કૃષ્ણ પ્રણામ પ્રભુજી. વ્રજરાની કૃષ્ણ વિનીતા પ્રભુજી. માતાજી, હરે કૃષ્ણ હરે પરેશ કૃષ્ણ શાહ પ્રભુજી. પ્રભુજી, હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી, કૃષ્ણ દંડવત મુકેશ પ્રણામ. પ્રભુ, હરે કૃષ્ણ દંડવત પ્રણામ. હર્ષા માતાજી, હરે કૃષ્ણ હરે ભાવિન કૃષ્ણ. પ્રભુ, વેલકમ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ જિજ્ઞાસા માતાજી, હરે કૃષ્ણ વિશાલ વોરા પ્રભુ, કીર્તિમાન સચ્ચીપુત્ર પ્રભુ, સુરેશભાઈ રતિલાલ પ્રભુ, હરે કૃષ્ણ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું સ્વાગત કરું છું. લેવલ 2 અને અધ્યાય 18મો વિભાગ પેલાઓની ચર્ચાઓ કરવા માટે તમે તમારા માઇકને મ્યુટ કરી દેજો, વિનંતી છે. શરૂઆત કરીશું. આફ્ટર લોંગ ટાઈમ, એક અઠવાડિયાના ગેપ પછી ફરીથી આપણે બધા મળી રહ્યા છીએ. તો શરૂઆત કરીશું મંગલાચરણથી. ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક મંગલાચરણ અર્પણ કરીશું. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રીચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપः કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરો શ્રીયુતાપદકમલં શ્રીગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણા ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्णा કૃષ્ણ कृष्णा કૃષ્ણ हरे हरे હરે હરે हरे રામ હરે રામ राम રામ राम રામ हरे હરે हरे હરે. हरे હરે કૃષ્ણ कृष्णा. હરે હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ હરે હરે કૃષ્ણ. કૃષ્ણ ખૂબ હરે ખૂબ કૃષ્ણ. હૃદયપૂર્વક નું સ્વાગત છે. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે વેલકમ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલુભા વાઘેલા પ્રભુ, મોહિની માતાજી, હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. સ્વેની માતાજી, હરે કૃષ્ણ. રસીલા માતાજી, હરે કૃષ્ણ. કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુ અને મારા માતાજી પણ સાથે છે. હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.
મજા નહીં આવતી હોય ને ઘરે નહીં. પૂછતા પ્રભુ નથી અરે આવતી, ચલો જઈ આવીએ. કાલ કરાવી દીધું પ્રભુ રિઝર્વેશન, સેકન્ડ એસી માં કરી દીધું. હરિપલ ખૂબ સરસ પ્રભુ. તો સરસ મજાની ઇસ્કોન મેંગલુરુ યાત્રા ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના સાક્ષાત દર્શન થયા બાદ આજે એક અઠવાડિયાના ગેપ પછી આપણે ફરીથી આજે મળીએ છીએ. ડોક્ટર દીપ્તિ પંડ્યા એટલે કે દીપેશ્વરી પ્રેમાજીએ આઈ હોપ કે તમને બરાબર સમજ પડે એવી રીતના ક્લાસ લીધા હશે લેવલ 2 ના. બરાબર, ખૂબ સરસ. તો આજે આપણે 18મા અધ્યાય તરફ આગળ વધી રહ્યા છીએ. અત્યાર સુધી 17 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ થઈ લેવલ 2. લેવલ 2 એ પાયો છે ભક્તિ શાસ્ત્રીનો. આગળ જે ખૂબ ઇમ્પોર્ટન્ટ જે કોર્સ જે તમે કરવા જઈ રહ્યા છો, ધીમે ધીમે પગથિયા ચડી રહ્યા છો, એમાં ભક્તિ શાસ્ત્રી નો કોર્સ આગળ આવશે અને એ ખૂબ મહત્વનો કોર્સ છે. શ્રી પ્રભુપાદજી દ્વારા ડિઝાઇન કરેલો જે કોર્સ ભક્તિ શાસ્ત્રી, એ સમજવા માટે લેવલ 2 બરાબર સમજવું ખૂબ જરૂરી છે. અત્યાર સુધી આપણે 17 અધ્યાયની ચર્ચા કરી, જેમાં પહેલા અધ્યાયની અંદર અર્જુન વિષાદમાં પડે, ભગવાનને યુદ્ધ ના કરવાના કારણો રજૂ કરે છે. કેટલા? 4. બીજા અધ્યાયનો 1, એમ મળીને 5 કારણો રજૂ કરે અને ભગવાન એ બધા જ પ્રશ્નના જવાબ બીજા અધ્યાયની અંદર આપી દે છે. એક સાથે બધું પીરસવાના કારણે અર્જુન કન્ફ્યુઝનમાં મુકાય અને ત્રીજા અધ્યાયમાં અર્જુન પ્રશ્ન પૂછે, ભગવાન ત્યાગ માર્ગ ઉપર આગળ વધવું છે કે કર્મ માર્ગ આગળ વધવું, ભક્તિ માર્ગ ઉપર આગળ વધવું કે જ્ઞાન માર્ગ ઉપર આગળ વધવું, સમજાતું નથી, આઈ એમ કન્ફ્યુઝ. ત્યારે ભગવાન ત્રીજો અધ્યાય કર્મ યોગ આપે અને અર્જુનને કર્મકાંડ કર્મ યોગ ના સંદર્ભમાં સમજાવે છે. અને ચોથો અધ્યાયની કન્ટિન્યુટીમાં દિવ્ય જ્ઞાન આપે છે. તો અર્જુન ફરીથી કન્ફ્યુઝ થાય છે, ત્રીજો અધ્યાય કે ચોથો અધ્યાય પ્રભુ, ત્રીજો અધ્યાય કર્મયોગમાં આગળ વધુ કે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન? કારણ કે તમે તો એવું કીધું બધા જ પ્રકારના યજ્ઞ છે એ અલ્ટિમેટલી જ્ઞાનમાં પરિણમે, તો જ્ઞાન છે સર્વોચ્ચ હોય, અને પછી તમે મને છેલ્લે એમ કહ્યો છો કે અર્જુન ઉભો થાને યુદ્ધ કર. તો પ્રભુ મને સમજાતું નથી. એક બાજુ તમે મને એમ કહો છો કે યુદ્ધ કર, અને એક બાજુ કહો છો કે બધા જ પ્રકારના યજ્ઞ છે અલ્ટિમેટલી જ્ઞાનમાં પરિણમે છે, મતલબ જ્ઞાન છે સર્વોચ્ચ છે. તો આઈ એમ કન્ફ્યુઝ પ્રભુ. તો 5મા અધ્યાયની શરૂઆતમાં ફરીથી અર્જુન પ્રશ્ન પૂછે, પ્રભુ જ્ઞાન માર્ગ કે ભક્તિ માર્ગ, કયો માર્ગ? ત્યાગ વાળા રસ્તા ઉપર ચાલુ કે કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ રસ્તો ચાલુ? ભગવાન ત્રીજા અધ્યાય અને ચોથા અધ્યાયનું મિશ્રણ કરી, કોમ્બિનેશન કરી અને ભગવાન જ્ઞાન અને કર્મ, નોલેજ અને એક્શન બે અર્જુન પેરેલલ ચાલી શકે છે. જ્ઞાન દ્વારા આ કરવામાં આવેલું કર્મ એટલે કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. 5મો અધ્યાય ભગવાન અર્જુનને સમજાવે છે અને એ અધ્યાય સમજાવતા ભગવાન એને 6થા અધ્યાયમાં અર્જુનના મનમાં રહેલો એક ડાઉટ કે ભાઈ જંગલમાં જઈને તપશ્ચર્યા કરીએ તો એ વધારે મહાન યોગી કહેવાતા હશે, તો ભગવાન 6થો અધ્યાય આખો અષ્ટાંગ યોગ આપે છે. મનને કેવી રીતના કંટ્રોલ કરવાની એક પદ્ધતિ, આત્મ સાક્ષાત્કાર કરવાની એક પદ્ધતિ અષ્ટાંગ યોગ. આખો અષ્ટાંગ યોગ યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ બધું સમજાવ્યા પછી ભગવાન અલ્ટિમેટલી ક્લેરિફિકેશન આપી દે છે કે અર્જુન, અત્યાર સુધી બધું તને સમજાવ્યું, એમાં નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, જ્ઞાન યોગ મતલબ સાંખ્ય યોગ તને સમજાવ્યો છે. અર્જુન તને 6થા અધ્યાયની અંદર હઠ યોગ બરાબર અને અષ્ટાંગ યોગ ધ્યાન યોગનું પણ જ્ઞાન આપ્યું. પણ અર્જુન, તું મને પૂછતો હોય કે સર્વશ્રેષ્ઠ યોગી કોણ છે, ત્યારે ભગવાન કન્ક્લુઝન આપે છે, યોગી નામ અપી સર્વેશા મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત. આખી ભગવદ ગીતા ખોલીને જોઈ લો, લગભગ બધા અધ્યાયનું કન્ક્લુઝન છે ભક્તિ છે. બધા જ અધ્યાય છે એના છેલ્લા શ્લોક છે ભક્તિ યોગ તરફ ભગવાન લઈ જઈ રહ્યા છે. છેલ્લા અધ્યાય બરાબર, એક એક ચેપ્ટરના છેલ્લા શ્લોકમાં તમે જશો અને આચાર્ય પાસેથી સમજવાની કોશિશ કરશો તો તમને ભક્તિ માર્ગ તરફ લઈ જાય છે. આખી ભગવદ ગીતા પૂરી થાય આજે, તો આજે ભગવાન કન્ક્લુઝન આપશે આખી ભગવદ ગીતાનું. શું? સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચઃ. અર્જુન, બધું છોડો, માત્ર મારા શરણમાં આવો, મારી ભક્તિ કરો. બરાબર, મા શુચઃ, ડરીશ નહીં, ચિંતા નહીં કરીશ, ડોન્ટ વરી, મારા શરણમાં આવી જા. આવી રીતના 6થા અધ્યાયના અંતે કન્ક્લુઝન આપ્યું. ભગવાને કીધું કે શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કર અને મારું ચિંતન કર. તો પ્રભુ, તમારું ચિંતન કરવું હોય તો તમારી શક્તિઓ વિશે જાણવું પડશે. ત્યારે ભગવાન 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન આપીને પોતાની શક્તિ, પરા અને અપરા શક્તિ, ભગવાન કઈ રીતના યાદ કરવા, ભગવાન એ બધું સમજાવે છે. 7મા અધ્યાય ભગવાન 7મા અધ્યાયની અંદર કહે છે, મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. હે ધનંજય, મારાથી ઉપર કોઈ જ નથી, હું જ ભગવાન, હું જ પરમ સત્ય, હું જ પરમ ઈશ્વર. બરાબર, હું જ છું.
અલ્ટિમેટ જે ટ્રુથ કે હું છું. તો અર્જુનને 7મા અધ્યાયમાં ભગવાન બીજા અધ્યાયમાં ગુહ્ય જ્ઞાન આપે, 7મા અધ્યાયમાં ભગવાન ગુહ્યતર જ્ઞાન આપે છે. 7મા અધ્યાયમાં ભગવાન વિશેનું જ્ઞાન ચાલતું હતું, પણ 7મા અધ્યાયના અંતે 2 શ્લોક અઘરા આવ્યા. બરાબર, બ્રહ્મ, અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ. બરાબર, તો આ 2 શ્લોક અઘરા આવવાના કારણે અર્જુન ભગવાનને બ્રેક મારે. ભગવાન એક મિનિટ, એક મિનિટ, આ 2 શ્લોકનું પેલા મને તમે ક્લેરિટી આપો. તો 2 શ્લોકની ક્લેરિટી આપવા માટે 8મો અધ્યાય ચાલુ થયો, અને એમાં એકચ્યુઅલી કેવી રીતના મરવું, જીવન જીવતા તો બધા શીખડાવે છે, પણ કેવી રીતના ખરેખર મૃત્યુ, ગ્લોરિયસ ડેથ કેવી રીતના થાય, ગ્લોરિયસ, કે આ મૃત્યુ થયા પછી, આ શરીર છૂટ્યા પછી ફરીથી આ જગતમાં આવું ના પડે, ને ગ્લોરિયસ ડેથ કહેવાય. બરાબર, આવું મૃત્યુ કેવી રીતના થાય, તો ભગવાન અલગ અલગ પ્રકારના યોગીઓનું મૃત્યુ સમજાવતા સમજાવતા ભક્તોનું મૃત્યુ કેવી રીતના ગ્લોરિયસ થઈ શકે એના ઉપર ચર્ચા કરે છે 8મા અધ્યાયમાં. અર્જુનને જે પ્રશ્ન પૂછ્યો તેના જવાબમાં. હવે ભગવાન ફરીથી મેઇન ટ્રેક ઉપર આવે છે 7મા અધ્યાયની કન્ટિન્યુટીમાં. 9મો અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન. ભગવાન પોતાના વિશે ફરીથી જ્ઞાન આપવાની શરૂઆત કરે છે, પરમ ગુહ્ય જ્ઞાન. અને એ અધ્યાયના અંતે ભગવાન કહે છે, મન મના આપો મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. હે અર્જુન, તારું મન મને આપી દે, મારી ભક્તિ કર, મારી પૂજા કર, મને નમસ્કાર કર. અને આમ કરીને ભગવાન અર્જુનને ગુહ્યતમ જ્ઞાન આપે છે. ગુહ્યતમ. અર્જુન કહે, પ્રભુ યસ, તમારામાં મન લગાડીએ, તમારી ભક્તિ કરીએ, પણ હજી મારે તમારા ઐશ્વર્ય વિશે જાણવું છે, તમારી શક્તિ વિશે થોડું વિસ્તારપૂર્વક સમજવું છે પ્રભુ. તો ભગવાન 10મો અધ્યાય વિભૂતિ યોગ આપી, અને એક એક જે આ સૃષ્ટિની અંદર જે એક એક જે ભગવાનના ઐશ્વર્ય છે, બરાબર, એને સંક્ષેપમાં આપવાની કોશિશ કરે છે. અર્જુનને સમજાવે છે, નદીઓ ગંગા છું, ઋષિઓમાં હું નારદ છું, રુદ્રોમાં હું જ શંકર છું. આમ કરીને અલગ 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 વિભૂતિઓ ભગવાન સમજાવે છે. વિભૂતિ યોગ 10મો અધ્યાય, અને એમાં ચતુશ્લોકી ગીતા આવે છે. અને 10મો અધ્યાય આપ્યા પછી અર્જુનના મનમાં પ્રશ્ન થાય, પ્રભુ બરાબર છે, તમે મને થિયરિકલી કહી દીધું, પણ ભવિષ્યમાં ઘણા બધા એવા પાખંડીઓ આવશે, એ પણ કહેશે કે રુદ્રોમાં હું શંકર છું, નદીઓમાં હું ગંગા છું, ઋષિઓમાં હું નારદ છું. તો પ્રભુ એકવાર પ્રેક્ટિકલ કરીને બતાવી દો તમે. તો ભગવાન 11મો અધ્યાય વિરાટ સ્વરૂપ બતાવે છે અર્જુનને. વિરાટ સ્વરૂપ બતાવે સાથે સાથે અર્જુન પૂછી જ લે છે, પ્રભુ ચતુર્ભુજ બતાવી દો સાથે સાથે. ચતુર્ભુજ નારાયણ, કારણ કે લોકોને કન્ફ્યુઝન છે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે. તો પ્રભુ તમે એ પ્રૂવ કરી દો કે ભગવાન વિષ્ણુ તમારામાંથી આવે છે, તમે બરાબર બધા જ અવતારોના મૂળ સોર્સ તમે છો, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. તો ભગવાન ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ બતાવીને પોતાનું મૂળ સ્વરૂપ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યા પછી દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપ બતાવે છે. અને દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપ બતાવીને ભગવાન છેલ્લે કહે છે કે અર્જુન, આ માત્ર ભક્ત્યાત્વ અનન્ય શક્ય, માત્ર ને માત્ર અનન્ય ભક્તિ દ્વારા મારા આ મૂળ સ્વરૂપને દર્શન થાય. તો અર્જુન પૂછે કે પ્રભુ, ભક્તિ તો ઘણા લોકો નિરાકારની કરે ને સાકારની કરે, તો સાકાર શ્રેષ્ઠ કે નિરાકાર શ્રેષ્ઠ? તો 12મા અધ્યાયની શરૂઆતમાં અર્જુન પ્રશ્ન પૂછે એટલે ભગવાન કહે છે, નહીં અર્જુન, સાકાર શ્રેષ્ઠ છે. આ બધી ચર્ચાઓ થઈ અને પછી ભગવાન કહે છે, અર્જુન હું તને ભક્તિના પ્રકાર સમજાવું. તો અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ છોડો, જ્ઞાન, ધ્યાન, અલગ અલગ પ્રકારની ભક્તિમાં જે ઉત્તરોત્તર જે પ્રગતિશીલ તબક્કાઓ ભગવાન સમજાવીને ભગવાન કહે છે, મને કેવો ભક્ત પ્રિય છે. એની ચર્ચાઓ ભગવાન 12મા અધ્યાયમાં કરે છે. અને હવે ત્યાં ભક્તિ યોગના ચેપ્ટર પૂરા થયા, પણ આપણે આ શરીર સાથે ભક્તિ કરવો હોવાના કારણે ભગવાન છે જ્ઞાન યોગના ચેપ્ટર શરૂ કરે છે. અને 13મા અધ્યાયમાં ભગવાન શરીર વિશે સમજાવે છે, આત્મા અને પરમાત્મા વિશેનું થોડું ડિટેલમાં જ્ઞાન, ક્ષેત્રજ્ઞ વિભાગ યોગની ચર્ચાઓ થાય છે. અને આ ક્ષેત્ર એટલે કે શરીર સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં હોય, એટલા માટે ભગવાન 14મો અધ્યાય આખો આપે છે, બંધારણ સમજાવે છે. 14મો અધ્યાય સમજાવે છે તો ભગવાન કહે છે કે સત્વગુણી લોકો ઉપર જાય, રજોગુણી લોકો આઈને આય રહે, તમોગુણી લોકો નીચે જાય. બરાબર, આ સમજાવે તો ભગવાન ઉપર જાય તો ક્યાં ઉપર જાય? તો ભગવાન 15મા અધ્યાયમાં પોતાના ગોલોક વૃંદાવન ધામની પણ વાત કરે છે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણી લોકો આયા જ રહે, પણ ગુણાતીત અવસ્થા કોઈ પ્રાપ્ત કરે મારા ધામને પામે છે. યદ્ગત્વા ન નિવર્તતે તદ્ધામમ પરમમ મમ. આ ચર્ચાઓ 15મા અધ્યાયમાં ભગવાન આપે છે, પોતાના ધામનું વર્ણન કરે છે. અને પછી ઉપર જાય, નીચે જાય તો કેવા ગુણવાળા લોકો ઉપર જશે, કેવા ગુણવાળા લોકો નીચે જશે? તો દેવી આસુરી ગુણ 16મો અધ્યાયની તમે લોકોએ ચર્ચા કરી. દેવી ગુણવાળા ઉપર જાય, આસુરી ગુણવાળા નીચે જશે. બરાબર, 16મો અધ્યાયની ત્યાં ચર્ચા થઈ. અને ગઈકાલે તમે લોકોએ 17મો અધ્યાય ભણ્યો કે જેમાં આ શરીરમાં રહેતા, ભૌતિક જગતમાં રહેતા રહેતા આપણે યજ્ઞ કરીએ, દાન કરીએ, તપ કરીએ, તો કેવી રીતના કરવાનું છે,
એ જ્ઞાન પ્રાપ્ત કરીને 17મા અધ્યાયની પૂર્ણાહુતિ કરી ગઈકાલે. અને 17મા અધ્યાયની પૂર્ણાહુતિના અંતે ભગવાને ભગવદ્ ગીતાને સમાપન કરી. હરિ ઓમ તત્સત જે સ્ટેટમેન્ટ આપ્યું ગઈકાલે, એ ઓમ તત્સત વાળું જે સ્ટેટમેન્ટ છે ત્યાં ભગવદ્ ગીતા પૂરી થઈ ગઈ છે. ઓમ તત્સત નો મતલબ એ જ હતો, ઓમ એટલે સર્વવ્યાપક. કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. તત્ એટલે તત્વમસી, છાંદોગ્ય ઉપનિષદ. તેમના માટે જે સર્વવ્યાપક છે, તત્ તેમના માટે. બરાબર. ઓમ તત્ સત, સત એટલે જે શાશ્વત છે. તો જે સર્વવ્યાપક છે, જે શાશ્વત છે, બધું જ તેમના માટે. મતલબ કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ, કે જે કઈ કર્મ કરીએ એના સેન્ટરમાં કોણ મૂકશું? કૃષ્ણ. આને કહેવાય ઓમ તત્ સત. બરાબર. યજ્ઞ કરીએ, દાન કરીએ, તપ કરીએ, કઈ પણ કરીએ તો સેન્ટરમાં કોણ હોવું જોઈએ? કૃષ્ણ. ભગવાને ગઈકાલે આપણને સમજાવ્યું કે મને મારી ભક્તિ કરો, મને સેન્ટરમાં રાખો. આ કન્ક્લુઝન આપીને ત્યાં ભગવદ્ ગીતા પૂરી થઈ ગઈ. હવે એ ભગવદ્ ગીતા ત્યાં ફિનિશ થઈ ગઈ, છતાં પણ અર્જુન થોડુંક આપણને રિવિઝન કરાવવા માંગે છે. એટલે આજે 18મો અધ્યાયની શરૂઆત થાય છે. બાકી આમ જોઈએ તો ગઈકાલે ભગવદ્ ગીતા પૂરી થઈ ગઈ છે. અને શ્રીમદ ભગવદ્ ગીતાનું લોંગેસ્ટ ચેપ્ટર, સૌથી લાંબો અધ્યાય એટલે 18મો અધ્યાય છે. બરાબર. હવે એ ચેપ્ટરમાં આપણે આગળ વધીએ. અને કન્ક્લુડિંગ ચેપ્ટર છે. અત્યાર સુધીનો આઈ હોપ કે જે સફર તમારો છે ખૂબ સારો રહ્યો હશે. આઈ હોપ કે તમારા જીવનમાં કંઈક પરિવર્તનો આવ્યા હશે. બરાબર. ભગવદ્ ગીતા સમજીને, જાણીને. તો યસ, આગળ વધશું. 18મો અધ્યાય. અને પ્રભુપાદે આ ચેપ્ટરનું નામ આપ્યું છે કન્ક્લુડિંગ ચેપ્ટર, ગીતાનું સાર. કારણ કે ભગવદ્ ગીતા તો 17મા અધ્યાયમાં પૂરી થઈ ગઈ. અહીંયા ફરીથી સાર સ્વરૂપે, કન્ક્લુઝન સ્વરૂપે પાછી પ્રગટ અર્જુન કરાવે છે. અને અર્જુન ભગવાનને પ્રશ્ન પૂછે છે. અને ગઈકાલે જે વાત કરી 17મા અધ્યાયમાં, હમણાં મેં વાત કરી કે 3 ગુણમાં આહાર હોય, 3 ગુણમાં ત્યાગ હોય, 3 ગુણની અંદર કઠોરતા હોય, તપશ્ચર્યા હોય, દાન હોય. પણ એ બધું જાણ્યા પછી કરવાનું છે કેમાં? પ્રશ્ન પૂછું છું તમને લોકોને. સત્વગુણ, રજોગુણ, તમોગુણી દાન હોય, સત્વગુણ, રજોગુણ, તમોગુણી તપશ્ચર્યા હોય, સત્વગુણ, રજોગુણ, તમોગુણી આહાર હોય. શું કરવાનું છે એક્ઝેક્ટલી? શુદ્ધ સત્વમાં. શુદ્ધ પ્રભુ આપણે સત્વમાં. સત્વગુણી કાર્ય કરવું જોઈએ. કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુ કે છે સત્વગુણી કાર્ય કરવા જોઈએ. બોલો. શુદ્ધ સત્વ ગુણી કાર્ય કરવા છે. જેમાં કૃષ્ણ સેન્ટરમાં હોય, બધું જ અર્પણ એમને કરવા. હરી બોલ. કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુ, આપણે સત્વગુણી કાર્ય કરવાના નથી. કારણ કે ભગવાને બીજા અધ્યાયની અંદર ભગવાને પ્રભુ પણ કીધું છે આપણે ભગવાનને ધ્યાનમાં રાખીને સત્વગુણી કાર્ય કરવાના છે, એમ કહું છું. એને સત્વગુણી નથી કહેવાતું પ્રભુ. એને સત્વગુણી ના કહેવાય, એને શુદ્ધ સત્વમાં કાર્ય કહેવાય. સત્વગુણની અંદર ભગવાન હોય જરૂરી નથી. સત્વગુણ એટલે કોઈ પણ સારા લોકો હોય અને સત્વગુણી જ કહેવાય. જે પાપ ના કરતા હોય, માનવ સેવા, પ્રભુ સેવામાં માનતા હોય, બધા સત્વગુણી જ હોય. બરાબર. મોટા મોટા સાહિત્યકારો હોય, જે ખોટું કામ ના કરતા હોય, કાળા બજારી ના કરતા હોય, બરાબર, દાન કરતા હોય, અનાથ આશ્રમ ખોલતા હોય, સત્વગુણી જ કહેવાય. પણ એ માનવ સેવા, એ પ્રભુ સેવા છે, એમાં કૃષ્ણ નથી. બરાબર. તો આપે સત્વગુણી કીધેલ કાર્ય. માનવ છે, પ્રભુ સેવા નથી માનવાની આપણે. એ નહીં, તમારા નહીં, શબ્દો છે પ્રભુ. નહીં. હું તમને સમજાવું એટલું સમજો. તમે પછી મને હવે રૂબરૂ મળી ગયા છો ને, એટલે હું તમને પછી ખીજાઈ જઈશ. અહીંયા તમને ખબર છે ને. તમને શું કીધું છે મેં? બરાબર. સત્વગુણી કાર્ય નથી કરવાનું, લખી લ્યો ચોપડીમાં. સત્વગુણી નથી કરવાનું. આપણે 3 ગુણોથી પરે જઈને કાર્ય કરવાનું છે. 3 ગુણોથી. ગુણાતીત. હવે હું પ્રશ્ન પૂછું તો બીજી વાર એવું બોલજો. શું બોલશો ગુપ્તા પ્રભુ? બોલો. કેમાં કાર્ય કરવાનું છે? બોલો. કે ભાગી ગયા છો? ગુણાતીત. હા, ગુણાતીત. સત્વગુણ, રજોગુણ, તમોગુણ નહીં, ગુણાતીત કાર્ય કરવાનું. કારણ કે ભગવાને આગળ બીજા અધ્યાયમાં કીધું હતું, ત્રૈગુણ્યા વિષયા વેદાને ત્રૈગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, વેદોમાં 3 ગુણોનું વર્ણન છે અર્જુન, પણ એકેય ગુણમાં કાર્ય કરવાનું નથી. સત્વગુણમાં નહીં, રજોગુણમાં નહીં, તમોગુણમાં નહીં. તો 17મો અધ્યાય આખો સમજવાનો હતો. બરાબર. અને એનો જે નિષ્કર્ષ જે હતો ને 23 થી લઈને 28મા શ્લોકમાં, એ નિષ્કર્ષ એ કહેતો હતો તમને કે તમે આ 3 ગુણમાં કાર્ય ના કરો. ઓમ તત્ સત એટલે કે તમે સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં કાર્ય ના કરો. સત્વગુણમાં કાર્ય કરશો તો સ્વર્ગમાં જશો, સ્વર્ગમાંથી પાછા આવશો. બરાબર. રજોગુણમાં કાર્ય કરશો તો આઈને રહેશો, તમોગુણમાં કાર્ય કરશો તો નીચે જશો. તો આ 3 ગુણમાં કાર્ય કરવાથી ફાયદો નથી. પણ હા, તમે તમોગુણમાં હોય તો રજોગુણ સારો, રજોગુણમાં હોય તો સત્વગુણ સારો, નો ડાઉટ. એટલે આપણે બધાએ પણ પેલા સત્વગુણ સુધી પહોંચવું પડે.
એ વાત સાચી છે, પણ સત્વગુણમાં પહોંચ્યા પછી ગુરુ આશ્રય લઈને સેન્ટરમાં કૃષ્ણ મૂકવા પડે. ખાલી સત્વગુણમાં કાર્ય કરવાથી મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક થતો નથી. બરાબર, તો એ આપણે ગઈકાલે સમજી લીધું છે. 18મો અધ્યાય ખૂબ મોટો છે, ટ્રાય કરીશું બરાબર કે 2 દિવસમાં પૂરો થઈ જાય. ઓકે, 18મા અધ્યાયના વિભાગ પહેલામાં આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ. અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. અર્જુને કહ્યું, એ મહાબાહુ, હું સંન્યાસનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. એ ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે જાણવા માંગુ છું. અચ્છા, આ જવાબ ક્યાં આપ્યો છે આગળ, એ મને કહો. સંન્યાસી કોણ અને યોગી કોણ, એ જવાબ આગળ આપ્યો છે. ક્યાં આપ્યો છે? કયા ચેપ્ટરમાં આપ્યો છે? એકચ્યુઅલી આ ચેપ્ટર રિવિઝન છે. આ ચેપ્ટરમાં જે કંઈ આવશે ને એ આગળ આપેલું જ છે, ક્યાંય ને ક્યાંય આપેલું છે. કમ્પ્લીટ ચેપ્ટર રિવિઝન છે. તો આ જે પ્રશ્ન અર્જુને પૂછ્યો છે આગળ ક્યાં આવ્યો છે? આનો જવાબ ભગવાને આગળ આપી દીધો છે. ક્યાં આવ્યો છે? પરમ ગુહ્ય જ્ઞાનમાં પ્રભુજી. નવમા અધ્યાયમાં. નહીં. 9મા અધ્યાય. બોલો કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુ, બોલો, આ ક્યાં આવ્યું હતું? યાદ નથી. ભૂલાઈ ગયું? હાજી પ્રભુ. હા, માતાજીને કયો ચોખા ઘીની સુખડીને એમાં થોડુંક બદામ નાખીને ખવડાવે તમને, થોડુંક યાદ શક્તિ વધે. પ્રભુ ચાલુ રાખો, કહી દઉં. કહી દેવી દ્યો. ચોખ્ખા ઘીની સુખડી બનાવવાની, મન ખવડાવવાની. કહી દીધું પ્રભુજી. ભલે. મોના માતાજી બોલો, મોના માતાજી ક્યાં આવ્યું હતું? હરે કૃષ્ણ અધ્યાય 5માં. 5માં નથી આવ્યું. અનિતાબા ગોહિલ માતાજી, કલ્પેશ પરમાર પ્રભુ, સચિન હરે પિત્રોડા કૃષ્ણ પ્રભુ. પ્રભુજી. હરે હા, બોલો. કૃષ્ણ પ્રભુજી. અધ્યાય 6 ની અંદર હા, કે ક્યાં? કોણ સાચો યોગી છે, હમ, એ અને બરાબર છે. 6ઠો અધ્યાય, પહેલો શ્લોક. બરાબર, હા, ફર્સ્ટ પહેલો શ્લોક. હા શ્લોક. પ્રભુજી. હા, પહેલો શ્લોક વાંચો. એમાં છઠ્ઠા સાચો યોગી અધ્યાયનો. છે ને એના વિશે કીધું છે પ્રભુજી. હા. યસ, થેન્ક યુ. તો કોણ છે સાચો યોગી અને કોણ છે સાચો સંન્યાસી, એની વાત તો ત્યાં 6ઠા અધ્યાયનો પહેલો શ્લોક તમે વાંચો ને, આનો આન્સર ત્યાં તમને મળશે. ઓકે, તો અહીંયા અર્જુન પૂછે છે, મહાબાહુ, સંન્યાસ એટલે શું? ત્યાગનો ઉદ્દેશ્ય શું? કોના માટે ત્યાગ કરવો જોઈએ? કેવી રીતે ત્યાગ કરવો જોઈએ? શું કામ ત્યાગ કરવો જોઈએ? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ને, અર્જુન પ્રશ્ન પૂછે છે. ત્યાગ કરીએ ને કોના માટે ત્યાગ કરીએ જ ખબર ના હોય તો અહીંયા આ શ્લોકની અંદર તમે જોશો ને તો અર્જુન ભગવાનને 3 સંબોધન કરે છે. કયો? મહાબાહો, કેશી નિષૂદન અને ઋષિકેશ. શ્લોક એક છે, લગભગ આ એક શ્લોક એવો છે, તમે જોજો, રિસર્ચ કરજો, બીજો કોઈ એવો શ્લોક છે કે નહીં ભગવદ ગીતામાં કે જેમાં એક જ શ્લોકમાં અર્જુને કૃષ્ણને 3 અલગ અલગ નામથી બોલાવ્યો. શ્લોક એક જ છે, નામ 3 છે. મહાબાહો, કેશી નિષૂદન, ઋષિકેશ. શું કામ આવું થયું? તો કે ભગવાને ભગવદ ગીતા પૂરી કરી દીધી આટલા અધ્યાયમાં, હરિ ઓમ તત્સત કહીને. તો અર્જુન કહે, મહાબાહો, ઋષિકેશ, કેશી નિષૂદન, ઉભા રહો, મારા થોડા પ્રશ્ન છે. આપણે ચર્ચા ચાલતી હોય, ચર્ચા પૂરી કરીને કોઈ પૂર્ણ કરતું હોય, વાંછાકલ્પતરુ કરવાની તૈયારી કોઈ કરતું હોય, ચાલો હવે અધ્યાય પૂરો, તો આપણે વચ્ચે કહીએ ને, એક મિનિટ, મારા થોડા પ્રશ્ન છે, બરાબર ને? તો એવી રીતના અર્જુન છે ભગવાનને 3 સંબોધન કરે છે. કેશી નિષૂદન, કેશી નામના જે દૈત્ય, જે અશ્વ સ્વરૂપમાં આવેલો હતો, એનો વધ કર્યો હતો. તો અર્જુન કહે છે, ભગવાન, હજી થોડાક મારા મનમાં અજ્ઞાન છે, સૂક્ષ્મ, બરાબર, શુષ્ક જ્ઞાન, કર્મકાંડી જ્ઞાન, સૂક્ષ્મ જ્ઞાન, અજ્ઞાન. તો આ પણ એક કેવાય કેશી જેવા અશ્વ છે, દૈત્યો છે, આનો વધ કરતા જાવ ને હે ઋષિકેશ, બરાબર ને? એટલે ભગવાન પૂછે છે, ભગવાનને અર્જુન 3 સંબોધન દ્વારા ભગવાનને કહે છે. ત્યારે ભગવાન બીજા શ્લોકની અંદર કન્ક્લુઝન આપે છે, સમજાવે છે અર્જુનને કે શ્રી ભગવાન ઉવાચ કામ્યાનામ કર્મણા ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહુત વિચક્ષણા. ભગવાન પોતાનું ઓપિનિયન નથી આપતા, 2 અલગ અલગ ઓપિનિયન આપે છે કે ભાઈ ખરેખર ત્યાગ કોને કહેવાય. તો કે ભાઈ એક તો ભૌતિક ઈચ્છા આધારિત જે કાર્યો હોય એને બધું છોડી દો. જો 2 પ્રકારના ઈચ્છાઓ, 2 પ્રકારની હોય, એક તો ભૌતિક, જેને મટીરિયલિસ્ટિક ડિઝાયર કહેવાય, અને એક સ્પિરિચ્યુઅલ ડિઝાયર, બરાબર? અહીંયા કઈ ઈચ્છાઓ છોડવાની છે? ભૌતિક.
બરાબર. સ્પિરિચ્યુઅલ છોડવાની નથી. સ્પિરિચ્યુઅલ ઈચ્છા કેવી હોય? હું રોજ મંગલા આરતીમાં ઉઠી શકું, બરાબર, મારી 16 માળા બ્રહ્મ મુહૂર્તમાં થઈ જાય, બરાબર, હું ભગવાન કૃષ્ણને કઈ રીતના તુષ્ટ કરી શકું, સંતુષ્ટ કરી શકું. તો આ બધી કેવી ડિઝાયર છે? સ્પિરિચ્યુઅલ. એ રાખવાની છે. પણ ભૌતિક ઈચ્છા આધારિત કાર્યો, અહીંયા કાર્યોનો જ પરિત્યાગ આપ્યો છે, ભાઈ કામ જ છોડી દો, બરાબર. તો વિદ્વાનો એને સંન્યાસ કહે છે, બરાબર, અને કર્મોના ફળનો ત્યાગ કરવો તો બુદ્ધિશાળી લોકો આને ત્યાગ કહે છે. બે અલગ અલગ વર્ગના લોકોનો ભગવાન ઓપિનિયન આપ્યું, એક તો વિદ્વાનો, એક બુદ્ધિશાળી લોકો. વિદ્વાન એવું લોકો ઘણા બધા તમને લોકોને મળશે કે સંસારમાં કાંઈ રહ્યું નથી, બસ સંસાર તો મિથ્યા છે, છોડો, અહીંયા કાંઈ કામ કરવાની જરૂર નથી, છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, બરાબર, જતા રહીએ. અમુક લીલા પ્રભુ કહેતા હોય ને, છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. તમે કાશી જઈ શકો, ઋષિકેશ જઈ શકો, બરાબર, ફરજિયાત નહીં હરિદ્વાર જવું હોય, બરાબર. તો અત્યારે ન્યાય શાંતિ નથી, ખબર ને? હમણાં કેદારનાથ તમે જોયું છે અત્યારે કેટલો ટ્રાફિક છે, કેદારનાથના રોડ રસ્તા બ્લોક થઈ ગયા છે અત્યારે, બરાબર. ન્યાય શાંતિ નથી. તમને એમ થાય કે ન્યા જઈને શાંતિ મળે છે, કારણ કે આ રીલ્સ વાળા, મોબાઈલ વાળા બધા ધૂમ મચાવી દીધી બધી જગ્યાએ. ત્યાં બધી જગ્યાએ જઈને રીલ્સ જ બનાવવાની છે, ભક્તિનો કોઈ છાંટો હોતો નથી. ટ્રાફિક અત્યારે 4 ધામમાં એટલો ટ્રાફિક થઈ ગયો છે, વાત જવા. તો બે પ્રકારની ઈચ્છા, ભૌતિક અને સ્પિરિચ્યુઅલ. તો ભૌતિક ઈચ્છા આધારિત કર્મ જ છોડી દેવાના. તો ખરેખર સાચો ત્યાગ કોને કહેવાય? હું તમને પૂછું છું. અહીંયા બે વર્ગ વિશેની વાત છે, એક તો વિદ્વાન અને એક બુદ્ધિશાળી. સાચો ત્યાગ કોને કહેવાય? ખરેખર ત્યાગ શું છે? હવે મને કહો. બોલો બોલો બોલો, કોમન. ચાલો ચાલો, કૃષ્ણ unmute કરો. ભાવનામૃત કર્મ કરવું અને બધા ફળ કૃષ્ણને અર્પણ કરવા. કમલ પ્રભુ હરિ બોલ, ખૂબ સરસ. શૈલેષ ભટ્ટ પ્રભુ બોલો. હરે કૃષ્ણ પ્રભુ. સંસારમાં રહીને બધું કૃષ્ણ ભાવનામૃત કર્મ કરીને જીવન જીવવું એ. હરે કૃષ્ણ. હરિ બોલ, હરે કૃષ્ણ. કોઈને કઈ ઉમેરવું છે? સાચો ત્યાગ એટલે શું? કઈ ને કઈ કેવું છે? નથી કેવું? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પરેશ પ્રભુ બોલો બોલો. સંસારમાં રહીને પ્રભુ ભક્તિમાં લીન થવું. સંસારમાં રહીને પ્રભુ ભક્તિમાં લીન થઈ જવું. ઓકે, ખૂબ સરસ, થેન્ક યુ. ચાલો, બીજા કોઈને કઈ નથી કેવું ને? ચંદ્રિકા માતાજી બોલો. સાચો ત્યાગ એટલે શું? કેવો ત્યાગ હોય? હરે કૃષ્ણ પ્રભુજી. આપણે આપણા સામાજિક રહીને ભગવાનમાં રહેવાનું અને કોઈ આસક્તિ નહીં રાખવાની કોઈ પ્રત્યે. આસક્તિ નહીં રાખવાની. ઓકે, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો ભાઈ, ત્યાગ એટલે શું? સાચો ત્યાગ કોને કહેવાય? પ્રભુજી, સાચા ત્યાગ માટે તો આપણા ગુરુ મહારાજ છે જ, બેસ્ટમાં બેસ્ટ ઉદાહરણ છે. આપણા બધા જ આચાર્ય, આપણા બધા જ સંન્યાસીઓ ગુરુ મહારાજ છે. સાચો ત્યાગ કોને કહેવાય? તો એટલું જ છે કે આનુકૂલ્ય અને કૃષ્ણનું શીલનમ ભક્તિરુત્તમ. કૃષ્ણને શું અનુકૂળ છે, બરાબર, એ કરવાનું. કૃષ્ણની અનુકૂળતા માટે લેપટોપનો ઉપયોગ કરવો પડે એવો છે, કરવાનો. કૃષ્ણની પ્રસન્નતા માટે મોબાઈલ વાપરવાની જરૂર છે, કરવાનું. કૃષ્ણની પ્રસન્નતા માટે અલગ અલગ લોકેશનમાં જવા માટે કારનો ઉપયોગ કરવો પડે એમ છે, કરવાનો. હવાઈ જહાજનો ઉપયોગ કરવો પડે એમ છે, કરવાનો. અમુક એવા પંથ સંપ્રદાયના લોકો પણ છે કે જે એવું માને છે કે ત્યાગ એટલે ભૌતિક વસ્તુઓ કઈ વાપરવી નહીં. અમે પગમાં ચપ્પલ નહીં પહેરીએ, અમે કારનો ઉપયોગ નહીં કરીએ, સંન્યાસી કારમાં ના જાય, સંન્યાસી પ્લેનમાં ના જાય, બરાબર. તો એ સાચો ત્યાગ નથી. એને ફલ્ગુ વૈરાગ્ય કીધું છે. કેવો વૈરાગ્ય કીધું છે? ફલ્ગુ. જે ત્યાગ લાગે છે પણ ત્યાગ નથી. ત્યાગ, તમે વિચાર કરો કે તમે શેનો ત્યાગ કરી શકો? આ જગતમાં તમારું છે શું? તમે આ જગતમાં આવ્યા હતા, શું સાથે લઈને આવ્યા છો જગતમાં? કાંઈ કોઈ છે આમાં વિરલો કે ભાઈ હું થોડાક પૈસા સોનાની લગડી ભેગી લઈને આવ્યો હોય? કોઈ છે? એનીબડી? કોઈ નથી આ જગતમાં. કાંઈ સાથે લાવ્યા નથી ને અહીંથી કઈ સાથે લઈ જવાના નથી, બરાબર કે ખોટી વાત છે? લઈ જવાના છે અહીંથી કઈ સાથે, બરાબર. ભૌતિક વસ્તુ કઈ લઈ જવાનું. તો આ ભગત, આ જગતની અંદર જે કઈ વસ્તુ છે કોની છે? કૃષ્ણની. તો એ બધી વસ્તુ જો કૃષ્ણની સેવામાં લગાડીએ તો એને કહેવાય સાચો ત્યાગ. ભગવાન આ અર્જુનને સમજાવે છે કે બે પ્રકારના લોકો, વિદ્વાનો એમ કે છે કે ભાઈ છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, કામ જ નહીં કરવાનું ભાઈ, પત્નીનું જે થવું હોય થાય, બાળકોનું જે થવું હોય થાય. અહીંયા ઉપર પ્રકારના, અહીંયા જે જોવો તમે ફોટો મૂક્યો છે મેં, તમને આવા લોકો મળશે અલગ અલગ જગ્યાએ, બરાબર. પછી ત્યાગ કરીને ત્યાં પછી ગાંજો ફૂંકવાનો હોય, બરાબર, અને ચલમુજ જો ફૂંકવાની હોય
તો ચલમું પીવામાં અને ગાંજો પીવામાં ભગવાનની કોઈ પ્રસન્નતા નથી. છે ગાંજા ફૂંકવામાં, ભાંગ પીવામાં ભગવાનની કોઈ પ્રસન્નતા? બીજા કોઈ જીવોનું કોઈ કલ્યાણ? ઊંધું લટકવામાં છે કોઈ કલ્યાણ? બીજા જીવોનું કોઈ કલ્યાણ છે? આજુબાજુમાં અગ્નિ પ્રગટાવીને વચ્ચે બેસી જવું, એનાથી બીજા કોઈ જીવોનું કોઈ કલ્યાણ ખરું? એનાથી સંન્યાસનો સાચો શું ધર્મ છે? સંન્યાસનો ધર્મ એ છે કે આપણા જેવા ગૃહસ્થાશ્રમમાં રહેલા જે અજ્ઞાનના અંધકારમાં ડૂબેલા લોકોને ઉઠાડવા, તો ઉઠો કૃષ્ણ તરફ, બરાબર, તમારી ગતિનું શરૂઆત કરો. સાચા સંન્યાસી છે. ઓકે, ત્યારે ભગવાન આગળ કહે છે, કેટલાક વિદ્વાનો જણાવે છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી છોડી દેવા જોઈએ. સકામ કર્મ જેટલા સકામ, બરાબર, જેની અંદર રિઝલ્ટ જોડાયેલું હોય, આ બધું છોડી દેવાના, બધા સકામ કર્મ, બરાબર. અને નિષ્કામ કર્મ છોડવાની વાત નથી, સકામ કર્મ દોષપૂર્ણ ગણી છોડવાના. અને અન્ય વિદ્વાનો એમ માને છે કે યજ્ઞ, દાન અને તપના કર્મ કદાપી નહીં છોડવાના, બરાબર. તો યજ્ઞ, દાન અને તપ આ ક્યારે છોડવાના નથી, પણ આ કેવી રીતના કરવાના છે એની વાત આગળ આવી ગઈ છે. યજ્ઞ, દાન અને તપ કેવી રીતના કરવાના છે ભાઈ? યજ્ઞ, દાન અને તપ બોલો, કેવી રીતના કરશો? છોડવાની તો ના પાડે છે. શુદ્ધ યોગ્ય સત્વ. સમયે યોગ્ય વ્યક્તિને અને દાન જે આપવાનું હોય તે યોગ્ય સમયે આપવાનું, યોગ્ય વ્યક્તિને આપવાનું, એવી રીતે. બરાબર. તો કઈ રીતના કરશું ભાઈ યજ્ઞ, દાન અને તપ? મોના માતાજી, આપણી ફરજ સમજીને. કૃષ્ણ ભગવાનને સેન્ટરમાં રાખીને. જો આપણી ફરજ સમજીને કરશું ને કમલ પ્રભુ, તો એ સત્વગુણ સુધી આવ્યું. સત્વગુણી લોકો છે શાસ્ત્રોને માની અને પોતાની ફરજ સમજીને દાન કરે છે. એમાં કૃષ્ણ નથી કે નહીં ભાઈ મારી પાસે પૈસા છે તો મારે દાન કરવું જોઈએ, બરાબર, એ રીતના ફરજ છે મારી, તો એ ફરજ સમજીને પણ કરવું ને, એ સત્વગુણ સુધી જ આવ્યું. પણ એ ફરજની અંદર જયારે કૃષ્ણને એડ કરવા ને, ત્યારે એ ગુણાતીત અવસ્થામાં આવ્યું કે નહીં, મારી ફરજ એટલા માટે છે કે હું કૃષ્ણનો અંશ છું. મમે વાંસો જીવ લોકે જીવભૂત સનાતન. અને બીજા જીવો છે એ પણ કૃષ્ણના અંશ છે. એટલે આ દ્રષ્ટિએ જો હું જોઉં તો મારે બીજા જીવોને કૃષ્ણની નજીક લઈ જવા માટે જે કંઈ કરવું પડે મારે કરવું જોઈએ. એના માટે યજ્ઞ, એના માટે દાન, એના માટે તપશ્ચર્યા. તો એ બધા જીવો માટે હું યજ્ઞ કરીશ. કયો? હરિનામ સંકીર્તન યજ્ઞ કરીશ, બરાબર. હું શેરીઓમાં ગલીઓમાં જઈશ, બરાબર, મૃદંગ કીર્તન કરતા લઈશ અને બધાને કાનમાં ભગવાનનું નામ પડે, હું એવો યજ્ઞ કરીશ. હું એવું દાન કરીશ કે જેથી મારા બધા જ ભાઈઓ જે છે, બધા આપણા ભાઈઓ છે ને, કારણ કે આપણા બધાના પિતા કોણ છે? અહમ બીજ પ્રદ પિતા કૃષ્ણ. તો બધા જ મારા ભાઈઓ છે, ફરીથી ભગવત ધામ જતા રહીએ. હું એવું દાન કરીશ. શેનું દાન કરીશ? તો કે હું ભગવદ્ ગીતાના જ્ઞાનનું દાન કરીશ. હું ભગવદ્ ગીતા બુક ડિસ્ટ્રીબ્યુટ કરવા જઈશ, હું લેક્ચર આપીશ, હું ક્લાસ આપીશ, હું પ્રવચન આપીશ, બરાબર. હું દાન આપીશ. પ્રસાદ, હું બધાને પ્રસાદ ખવડાવીશ, ભગવાનને ભોગ લગાડીને પ્રસાદ ખવડાવીશ. તો હું આવું દાન કરીશ કે જેથી બધા મારા ભાઈઓ ફરીથી જે પરમ પિતાને ઓળખી શકે. હું આવું દાન કરીશ. ખાલી ફરજ નહીં, પણ એમાં કૃષ્ણને એડ કરીશું. અને તપશ્ચર્યા હું કેવી કરીશ? તો કે હું તપશ્ચર્યા કરીશ, હું હરિનામ કરીશ, માળા કરીશ, એકાદશીના વ્રત કરીશ, બરાબર. અને એ વ્રતના ફળ બીજા બધા જીવોને પ્રાપ્ત થાય એના માટે પણ હું પ્રાર્થના કરીશ. તો હું આવી રીતના યજ્ઞ, દાન, તપ, બરાબર, હું કરીશ કે જેથી બધા જ, એટલે ભગવાન જો આખી ભગવદ્ ગીતા છે ને, એની અંદર ભગવાનના ઉપદેશ ઘણા બધા છે, પણ આ જે શ્લોક છે ને એની અંદર ભગવાનનો આદેશ છે. ઉપદેશ અને આદેશમાં થોડોક ફરક છે. ઉપદેશમાં ભગવાન એમ કહે છે કે ભાઈ તમારાથી થાય તો કરો, પણ અહીંયા ભગવાન એમ કહે છે કે ન ત્યાજ્યમ. મેં એને રેડ કર્યું છે, તમે જો, યજ્ઞ, દાન, તપ, કર્મ ન ત્યાજ્યમ. તમે ગમે તે, ઇવન તમે સંન્યાસી બની જાવ તો પણ તમારે યજ્ઞ, દાન અને તપશ્ચર્યાના કાર્ય છોડવાના નથી. ઘણા બધા લોકો છે સંન્યાસી બની જાય ને પછી એવું માને કે હવે અમારે આ સમાજ પ્રત્યે કોઈ ફરજ નથી, અમે તો જુનાગઢની ગુફામાં બેસી, અમે હિમાલયની ગુફામાં બેસશું, અમે તપ કરીશું, બરાબર. અમારે હવે સમાજ પ્રત્યે કઈ લેવા દેવા નથી, સમાજના લોકોને સડવા દો જેમાં સડે છે એમાં નહીં. ત્યારે ભગવાન કહે છે ન ત્યાજ્યમ, તમારી ફરજ છે હરિનામ યજ્ઞ કરો, બરાબર, ભગવદ્ ગીતા ભાગવતમનું દાન કરો, અને એવી તપશ્ચર્યા કરો, એવી સાધના કરો કે સાધનાનું બળ, એનું ફળ બધા લોકોને મળે. જન કલ્યાણ હેતુની તમારી તપશ્ચર્યા કરો. તો આ ક્યારે છોડવું જોઈએ? નહીં. ન ત્યાજ્યમ ડાયરેક્ટ આદેશ છે, બરાબર. તો ત્યાગની વાત આવી
તો હવે ત્યાગના પ્રકાર આવશે. હવે બહુ ડિટેલમાં આપણે પ્રકારમાં જવાના નથી, કારણ કે સાત્વિક, રાજસિક, તામસિક, કારણ કે તમે ભણી ગયા છો 14મા અધ્યાયમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. સત્વગુણ હું તમને એક સિમ્પલ બધાનું સમજાવી દઉં કે ભાઈ સત્વગુણ એટલે તો કે ભાઈ શાસ્ત્રોને માને. સત્વગુણી લોકો હોય શાસ્ત્રોને માને, ફરજ સમજીને કરે, કઈ ખરાબ કામ ન કરે, પાપ કર્મ ના કરે, શાસ્ત્ર વિરુદ્ધ ના જાય, આને કહેવાય સત્વગુણી. કૃષ્ણ આની અંદર છે નહીં. રજોગુણી લોકો છે એની અંદર અમર્યાદિત ઈચ્છાઓ હોય. રજોગુણી લોકોના જે કઈ કાર્ય થાય, યજ્ઞ થાય, દાન થાય, તપ થાય, પણ એની આશા શું હોય તો કે ભાઈ મને ફળ મળવું જોઈએ. હું દાન કરું, 25,000 રૂપિયા હું આપું મંદિર નિર્માણમાં, પણ ઇન્કમ ટેક્સમાં બાદ તો મળશે ને, પેલો પ્રશ્ન ન્યા હોય. બરાબર, આ રજોગુણી લોકોનું દાન છે. બરાબર. અને તપશ્ચર્યા તો કે ભાઈ હું આ ઉપવાસ કરીશ, હું આ શ્રાવણ મહિનો રહીશ, શું કામ તો કે ભાઈ હું નવચંડી યજ્ઞ કરીશ, બરાબર, હું તપશ્ચર્યા કરીશ, ભૂખ્યા રહીશ, શું કામ તો કે ઘરના મકાન બની જાય ને એટલા માટે, અથવા દીકરાના લગ્ન થઈ જાય ને એટલા માટે. બરાબર. રજોગુણી લોકો હંમેશા કામના સાથે જોડાયેલા. અને ઘોર જે તમોગુણી લોકો છે એ યજ્ઞ દાન કરશે પણ શાસ્ત્રોની વિરુદ્ધ જશે. બરાબર. એવા યજ્ઞ, એવા દાન, એવી તપશ્ચર્યા કરશે જેમાં શાસ્ત્રોનું વર્ણન. ધારો કે દાન કરશે તો કેવી જગ્યાએ દાન કરશે તો કે કતલખાનામાં જઈને દાન કરવા જશે. બરાબર. ટેરરિસ્ટ લોકો છે એને ફંડિંગ કરશે. બરાબર છે ને, ટેરરિસ્ટ આવડું મોટું અત્યારે જે ટેરરિસ્ટ લોકોનું ગ્રુપ ચાલે છે, કોઈ ફંડિંગ કરતું હશે ને, ક્યાંકથી તો એને પૈસા આવતા હશે ને, અમુક કોમ્યુનિટી એને આપતી હશે ને પૈસા. તો એ કોમ્યુનિટી જે આપે છે એ લોકો એવું જ માને છે કે આ અમારું દાન છે, અમારા ધર્મની રક્ષા કરવા માટે આ દાન છે. ઘોર તમોગુણમાં થયેલું દાન છે. તો આ રીતના સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એના લક્ષણો તમે લોકો ભણી ગયા છો આગળ. તેમાં ત્યાગ પણ 3 પ્રકારનો છે. એ ભરત શ્રેષ્ઠ ત્યાગ વિશે મારી પાસેથી સાંભળ. એ નરસાદુર, શાસ્ત્રોમાં ત્યાગ 3 પ્રકારનો છે. કયા 3 પ્રકારનો ત્યાગ છે પ્રભુ? તો 3 પ્રકારનો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. ભગવાન ફરીથી એક વખત સમજાવે છે કે યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ. ફરીથી એક વખત આદેશ આપે છે આપણને બધાને કે યજ્ઞ, દાન અને તપ કોઈ દિવસ છોડવું ના જોઈએ. પણ કેમાં કરવાનું છે? શુદ્ધ સત્વમાં. લોકો બધા અન્ન ક્ષેત્ર ખોલે છે, તો ઇસ્કોનની અંદર પણ ફૂડ ફોર લાઈફ ચાલે છે ને, ખબર છે ને? ફૂડ ફોર લાઈફ ઇસ્કોનમાં તમે જાઓ તો તમને ખીચડી પ્રસાદમ પ્રાપ્ત થાય. બરાબર, ફૂડ ફોર લાઈફ છે. પણ આપણે માનવ સેવા માટે કે આપણે અન્ન ક્ષેત્રના ભાવથી નથી કરતા. આપણે શેના ભાવથી કરીએ છીએ તો કે આપણે ભગવાનને ભોગ લગાડેલી ખીચડી પ્રસાદમ એમના મુખમાં જશે, એના પેટમાં જશે, તો એક ના એક દિવસે જરૂર ભક્ત બની જશે. આપણે આ ભગવાન જ્યાં કહી રહ્યા છે કે યજ્ઞ, દાન અને તપ ન ત્યાજ્ય, આપણે આ સંદર્ભમાં ફૂડ ફોર લાઈફ ચલાવીએ, આ સંદર્ભમાં આપણી ગૌશાળાઓ ચાલે, આ સંદર્ભમાં આપણી સેવાઓ ચાલતી હોય છે, ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન ચાલતું હોય છે, ક્લાસ લેવાતા હોય છે. બરાબર. આ સંદર્ભમાં ભગવાનનો આદેશ યજ્ઞ, દાન, તપ ના છોડો. પણ સેન્ટરમાં કોણ રહેવું જોઈએ? કૃષ્ણ. યજ્ઞ, દાન અને તપના કાર્ય કોઈ દી ના છાડવા જોઈએ. કારણ કે આ યજ્ઞ, દાન અને તપ તો એવા છે કે જે પાવનાની મનીષીણામ, જે મનીષીઓ, જે ઋષિઓ હોય એને પણ શુદ્ધ કરે. આવું સ્ટેટમેન્ટ ભગવાન આપ્યું હતું. ક્યાં આપ્યું હતું ખબર છે? કે મુનિઓને પણ એનું ઋષિત્વ ટકાવી રાખવું હોય ને તો આ અધ્યાયનું જ્ઞાન છે ખૂબ જરૂરી છે. કયા અધ્યાયમાં ભગવાન આવું કહ્યું હતું? યાદ છે? યાદ છે કોઈને? આ સેમ સ્ટેટમેન્ટ આપ્યું હતું, પાવનાની મનીષીણામ. આવું સ્ટેટમેન્ટ ભગવાન આગળ પણ આપ્યું હતું કે ભાઈ આ અધ્યાયનું જ્ઞાન એવું છે કે even ઋષિ મુનિઓ એને પણ પોતાની તપશ્ચર્યાની સાધના, એની સાધનાનું બળ જો ટકાવી રાખવું હોય તો આ અધ્યાયનું જ્ઞાન ખૂબ જરૂરી છે. કયો અધ્યાય? કયો? ધ્યાન યોગ. ધ્યાન યોગનું તો કઈ, ધ્યાન યોગનું નહીં, ધ્યાન યોગ નહીં. ધ્યાન યોગ તો ભગવાન આખો સમજાવીને છેલ્લે ના પાડી દીધી કે આ કરવાનું નથી. 14મો અધ્યાય પ્રકૃતિના 3 ગુણ. અરે બોલ, 14મો અધ્યાય પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. એના પહેલા શ્લોક વાંચો, શરૂઆત શ્લોક વાંચો. સેમ સ્ટેટમેન્ટ ભગવાન ત્યાં આપે છે. બરાબર. કે ઇવન જે ઋષિ મુનિઓ હોય એને જે ઋષિ મુનિઓનું ઋષિત્વ ટકાવી રાખવું હોય ને એને એટલે ભગવાન આ સમજાવે છે. એ જ સંદર્ભમાં યજ્ઞ, દાન અને તપ સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં નહીં, ઓમ તત્સત કૃષ્ણને સેન્ટરમાં રાખીને કરવાના. આગળ કહે છે કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવાના છે. યજ્ઞ, દાન અને તપ કરવાના છે. કેવી રીતના કરવાના છે? ફળની આશા રાખ્યા વગર કરવાના છે. કર્તવ્ય સમજીને કરવાના છે. આ મારું મત છે. બરાબર. ભગવાન અહીંયા ભગવાન જે સમજાવે છે ને
એ સાત્વિક ભાવ જે છે, સત્વગુણી જે છે, એની વાત ભગવાન સમજાવે છે. કે સત્વગુણી લોકો હોય ડ્યુટી સમજીને કરવાનું છે, ફળની આશા રાખ્યા વગર સમજાવવાનું છે. હવે ભગવાન ડિટેલમાં જાય છે, તમોગુણ, રજોગુણ, સત્વગુણ. હવે તામસિક લોકોનો ત્યાગ કેવો હશે? તમારું માઇક જેનું ચાલુ હોય ને બંધ કરી દેજો, મારા કાનમાં અવાજ આવે છે. તો વેલુભા વાઘેલા પ્રભુ, તમારું માઇક ચાલુ થઈ જાય છે, પ્લીઝ. તો મારો અવાજ તમને ક્લિયર આવે છે ને? સંભળાય છે ને? બરાબર છે ને? ઓકે. તો હવે તામસી જે ત્યાગ કોને કહેવાય? ભગવાન તો એમ કે છે કે ભાઈ નિર્દિષ્ટ જે કર્તવ્યો હોય એ કોઈ દિવસ પહેલા છોડવાના નથી. બરાબર? મોહવશ થઈને પોતાના નિયત કર્તવ્ય કર્મોને કોઈ ત્યાગી દે તો આને તમોગુણી કહેવાય. મોહવશ. હવે આ જગતની અંદર ખૂબ દુઃખ છે. બરાબર? છોડો ઘરબાર ચલો હરિદ્વાર. ઘણા સંન્યાસી તો આ જ રીતના સંન્યાસી બની જતા હોય કે એની નિયત કર્તવ્ય હોય, ડ્યુટી. બરાબર? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. બરાબર? એના ઘર પ્રત્યેની પોતાની ફરજ એ જે કઈ નિભાવવાની હોય ને એ નિભાવી નથી. બરાબર? અને બસ ભગોળા સાબિત થઈ જાય છે, લોકો ભાગી જાય છે ઘર છોડીને. બરાબર? એટલે એ આવો જે ત્યાગ છે ને, ભગવાન આને તમોગુણી ત્યાગ કીધો છે. હવે કોઈ તમોગુણી ત્યાગ કરશે, ઘર છોડીને જતો પણ રહેશે, સંસાર છોડી દેશે અને એનું મૃત્યુ થશે તો એની ગતિ ક્યાં થશે? ત્યાગ કર્યો છે, સંસાર આખો છોડી દીધો છે, તો ગતિ તો સારી થશે ને? ક્યાં થશે? ભગવત ધામ જશે કે નહીં જાય? ઉપરના નહીં જાય. ના ઉપરના લોકો ભગવતધામ નહીં જાય. એટલે હજી એક વખત તમારે લેવલ 2 કરવાનું પાછું, અને પાછો તમારે 14મો અધ્યાય સમજવાનો. તમોગુણી લોકોએ કરેલો ત્યાગ દ્વારા ઉપરના લોકોમાં એ ના જાય, અહીંયા પણ ના રહે. તમોગુણી લોકો મૂઢ યોની શું જાય તે નીચેના લોકોમાં જશે. બરાબર? જ્યાં પણ તમોગુણ છે, તમોગુણ સાથે જોડાયેલો યજ્ઞ હોય, તમોગુણ સાથે જોડાયેલું દાન હોય, તમોગુણ સાથે જોડાયેલું તપ હોય, આહાર હોય, કાંઈ પણ તમોગુણ સાથે જયારે જોડાય છે તો બાહ્ય દેખાવે કદાચ એ સારું પણ લાગે, પણ એની ગતિ હંમેશા નીચે થશે. એ સ્ટેટમેન્ટ ભગવાને 14મા અધ્યાયમાં આપણને આપી દીધું છે. હવે માઇક બંધ કરી દો, તમે બોલી લો ને પછી મીરા માતાજી. હરે કૃષ્ણ. ઓકે. તો નીચે જશે, ઉપર નહીં જાય. ફરીથી સાંભળી લો તમે લોકો. સત્વગુણીમાં કાંઈ પણ કાર્ય કરશે તો ઉપર જાય, રજોગુણીમાં અહીંયા રહેશે, તમોગુણીમાં નીચે જશે. આની સાથે ગમે તે તમે જોડો. અહીંયા આપણે ત્યાગને જોડીએ છીએ કે તમોગુણી ત્યાગ હોય તો એ લોકો ક્યાં જશે? નીચે જશે. કારણ કે એને મોહવશ થઈ અને એના જે નિર્દિષ્ટ જે કર્તવ્યો હતા ને એને છોડી દીધા છે. બરાબર? એટલે એને એ નિર્દિષ્ટ કર્તવ્ય ન કરવાનું એને પાપ લાગશે. ભગવાને અર્જુનને સમજાવ્યું હતું કે અર્જુન, તું ક્ષત્રિય છો અને ક્ષત્રિયોનો ધર્મ છે યુદ્ધ ભૂમિ ઉપર અધર્મીઓનો નાશ કરવો. અને જો અધર્મીઓનો નાશ નહીં કરે ને અર્જુન, તો તને એનું પાપ લાગશે. જયારે અર્જુને બીજો પ્રશ્ન કર્યો હતો ને કે પ્રભુ આટલા બધાને મારી નાખીશું તો મને પાપ નહીં લાગે? ત્યારે ભગવાને કીધું, અર્જુન બરાબર, આ બધાને મારી નાખવાનું પાપ લાગવાનું તો પછી વિચાર, પણ તું આ અધર્મીઓને નહીં મારે ને તો આગળ જતા આ અધર્મીઓ દુર્યોધન, દુશાસન જેવા લોકો ગાદી ઉપર બેસશે ને ત્યારે આખી પ્રજામાં હાહાકાર મચી જશે. આખા સમાજની અંદર કોઈ બેન દીકરીઓ કોઈ સુરક્ષિત નહીં રહે. બરાબર? જ્ઞાન છે પ્રોપર ચેનમાં આગળ નહીં ચાલે તો વ્યવસ્થા ખોરવાઈ જશે ને એનું પાપ તને લાગશે. તમોગુણી. બરાબર? આગળ ભગવાન રજોગુણી. હવે રજોગુણીમાં કઈ પણ થાય તો ક્યાં જાય? આઈને આઈ રહે. તમને ખ્યાલ છે? બરાબર? કે જે મનુષ્ય નિયત કર્તવ્ય અને કષ્ટપ્રદ સમજીને, બરાબર, ઘરમાં પત્ની હોય, કોઈ પત્નીથી કંટાળી જાય, વારંવાર શોપિંગ કરવી છે ને ગિફ્ટ લેવી છે ને, હાલો અહીંયા લઈ જાવ, હાલો ત્યાં લઈ જાવ, છોડો ભાઈ, આ મગજમારીમાં પડવું જ નથી. બરાબર? અથવા કોઈ શેર બજારમાં કોઈ તૂટી ગયું હોય, અથવા કોઈ કોઈનું મર્ડર કર્યું હોય અને પોલીસથી બચવા માટે, બરાબર, મંદિરનો આશરો લઈ લેતા હોય. ઘણા બધા લોકો પોલીસથી બચવા માટે મોટી મોટી જટાઓ કરી અને હરિદ્વારમાં ફરતા હોય છે. તો જયારે તમે આધાર કાર્ડ માંગો ત્યારે ખબર પડે. બરાબર? એવા કેટલાય ફરે છે હરિદ્વારમાં, કાશીમાં. તમને લાગે કે આ સનાતની છે, હિન્દુ છે, બાકી ગાયત્રી મંત્ર પૂછો ને તો આવડતા ના હોય. બરાબર? હનુમાન ચાલીસા પૂછો તો આવડતી ના હોય. બરાબર? રામચંદ્રજી કેટલા ભાઈઓ હતા ને 4 ભાઈઓના નામ ભેગા ના થાય. માટે બરાબર, માથે ભલે આવડી મોટી જટા હોય. બરાબર? કારણ કે જે ત્યાગ થયો હોય ને એ લોકોનો, એ ત્યાગ હોય રજોગુણમાં. સંસારમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ થયો હોય, ક્લેશ હોય, કષ્ટપ્રદ હોય, આના ભયથી એ છોડીને જતા રહ્યા હોય. આવો જે ત્યાગ રજોગુણમાં કરેલા ત્યાગનું કોઈ અલ્ટિમેટલી ફળ મળતું નથી. આવા લોકો ભલે આખો સંસાર છોડીને જતા રહીએ, કાશીમાં રહીએ, ઇવન કાશીમાં પણ મૃત્યુ થાય તો
તો ઘણા બધા લોકો કે છે કાશીમાં મૃત્યુ થઈ ને તો મોક્ષ મળી જાય. આવા લોકો જે હોય ને રજોગુણી, એ કાશીમાં જઈને પણ મૃત્યુ સમય આવે ને ત્યારે એને બહાર ફેંકી દેવામાં આવે છે. મૃત્યુ સમયે કાશીમાં ના હોય, ક્યાંય ને ક્યાંય બહાર ફેંકી દેતા હોય છે. બરાબર, એમ્બ્યુલન્સમાં નાખીને કાશીની બહાર લઈ જઈને ત્યાં હોસ્પિટલમાં જઈને ત્યાં એનું મૃત્યુ થતું હોય છે. ભગવાન આવા લોકોનો સ્વીકાર કરતા નથી. બરાબર, તો અહીંયા એવા લોકોની વાત છે કે જે સંસારથી કંટાળીને મંદિરમાં, એટલે પણ જો આપણા ઇસ્કોનમાં મંદિરમાં પણ ઘણા લોકો આવે કે પ્રભુજી મંદિરમાં અમને રાખી લો, તો જલ્દીથી મંદિરમાં રાખતા નથી. પેલા એને સમજાવે છે, કરી દો. કારણ કે મોટા ભાગે સંસારથી કંટાળીને મંદિરમાં આવ્યો હોય ને એ મંદિરમાં બહુ લાંબુ ના ટકે, કારણ કે એને કૃષ્ણ પ્રત્યે પ્રીતિ નથી. જે લોકો પ્રીતિથી આવે ને, કૃષ્ણ પ્રત્યે પ્રેમ છે, મારે કૃષ્ણની સેવા કરવી છે, આ ભાવથી કોઈ મંદિરમાં રહેવા માંગે અને આ ભાવથી કોઈ સંસાર છોડે ને, તો એ સંન્યાસ સાચો છે. જયારે હૃદયમાં અભયમ નામનો ગુણ ડેવલપ થાય અને કોઈ વ્યક્તિ પોતાની નિયત ફરજો છે, બરાબર, એ છોડી અને કૃષ્ણ ભક્તિના પંથ ઉપર આગળ ચાલે તો એ સંન્યાસ સાચો છે. પણ અહીંયા રજોગુણીની વાત છે, એટલે રજોગુણી એ સંન્યાસ છે. આવા લોકો છે ને એ સંન્યાસ લઈને પછી અખાડા ખોલીને બેસતા હોય અને પછી સંસારમાં આપણે પૈસા ન કમાતા હોય એના કરતા વધારે પૈસા અખાડામાં ભેગા કરીને બેઠા હોય. પછી આપણે ગાડીમાં ના ફરતા હોય ને એવી મર્સિડીઝ ને BMW ગાડીમાં ફરતા હોય, બરાબર, ડાયરા કરતા હોય ને આ બધું ચાલતું હોય. આ ટોટલ રજોગુણી ત્યાગ છે, કારણ કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી. આગળ જે ત્યાગ આવે છે સતોગુણી ત્યાગ છે. સતોગુણી ત્યાગ છે ને નિયત કર્તવ્ય કર્મ સમજે, શાસ્ત્ર મુજબનો ત્યાગ હોય છે. બરાબર, ભૌતિક સંગ અને ફળની આસક્તિનો સર્વસ્વ ત્યાગ કરે છે, તો છોડી દે. સાત્વિક ત્યાગ છે સતોગુણમાં, બરાબર, કે ભાઈ મારી ડ્યુટી છે, મારી ફરજ છે, કર્તવ્ય સમજીને કરશે. દાન કરશે, બરાબર, તો પણ એ મારી ફરજ છે. મટીરિયલિસ્ટિક એસોસિએશન, ખરાબ સંગત, આ બધાને છોડી દેશે. સ્પિરિચ્યુઅલ સંગતને રાખશે અને ફળની આસક્તિને છોડી દેશે. આવો ત્યાગ છે, સાત્વિક છે. પણ આની ઉપર એક ત્યાગ આવે છે જેને ગુણાતીત અવસ્થામાં ત્યાગ કહેવાય, જે પ્રભુપાદે કર્યો છે. બરાબર, જે આપણા આચાર્ય સડગોસ્વામી પ્રભુ, બરાબર, આ ગુણાતીત અવસ્થાનો ત્યાગ છે. તો આ અલગ અલગ પ્રકારના ત્યાગ આપણે જોઈએ, સતોગુણ, રજોગુણ, તમોગુણ. એકની અંદર મોહવશ થઈને કરેલો, એકમાં મુશ્કેલીને કષ્ટના કારણે, અને એકની અંદર ફરજ સમજીને. તો એ ત્રણેય ત્યાગ છે અલ્ટિમેટલી શ્રેષ્ઠ પરિણામ આપતા નથી. સતોગુણમાં સ્થિત બુદ્ધિમાન ત્યાગી જે અશુભ કર્મ પ્રતિ ઘૃણા કરતો નથી, શુભ કાર્યમાં લિપ્ત થતો નથી, કોઈ સંદેહ ધરાવતો નથી. આગળ ભગવાન કહે છે, એક જ મિનિટ, આગળ ભગવાન સમજાવે છે સતોગુણમાં જે બુદ્ધિમાન ત્યાગી હોય. આ દુનિયામાં તમે જો લોકો છે ને અશુભથી દૂર ભાગે છે ને શુભ પાછળ ભાગે. તમે જો ગમે તે ઘર સંસાર હોય, ધંધો હોય, અશુભ ના જોઈ, અશુભ ના જોઈ. બરાબર, કારણ કે અશુભ હોય તો બધું ચોપટ થઈ જાય, ધંધામાં નુકસાન થઈ જાય, તબિયત સારી ના રહે, બગડે. બરાબર, પણ અશુભ કર્મ પ્રતિ ઘૃણા કરતો નથી ને શુભ કાર્યમાં લિપ્ત નથી થતો. શુભ હોય કે અશુભ હોય, મારે શું કરવાનું છે? કૃષ્ણ પ્રતિ મારી સેવા કૃષ્ણ પ્રતિ દે છે, બીજું કઈ વિચારતો નથી. એક લોકોએ પૂછ્યું પ્રભુપાદને કે પ્રભુપાદ, તમારા ઘણા બધા મંદિરો એવા છે કે જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે નથી, બરાબર. ત્યારે પ્રભુપાદે કીધું કે ભાઈ વાસ્તુશાસ્ત્ર શું કરે? તો વાસ્તુશાસ્ત્ર છે એ નેગેટિવ એનર્જીને અંદર આવતી રોકે, નેગેટિવ એનર્જીને. ત્યારે પ્રભુપાદ જવાબ આપે છે કે અમારા મંદિરમાં નેગેટિવ એનર્જી કઈ રીતના અંદર આવી શકે? કારણ કે અમારી પ્રાર્થના શું છે? ઈતો નરસિંહા પરતો નરસિંહા, યતો યતો યામિ તતો નરસિંહા, બહિ નરસિંહા હૃદયે નરસિંહા, નરસિંહમ આદિમ શરણમ પ્રપદ્યે. તો અમે તો બધી જ જગ્યાએ ભગવાન નરસિંહદેવને જોઈએ છીએ, બરાબર. બહાર નરસિંહદેવ છે, અંદર નરસિંહદેવ છે. ઈતો નરસિંહ, પરતો નરસિંહ, યતો યતો યામિ તતો નરસિંહ, બધે નરસિંહદેવ છે. તો બધે જ ભગવાન નરસિંહદેવ છે, તો નેગેટિવ એનર્જી આવશે ક્યાંથી? બધું જ પોઝિટિવ છે, બરાબર ને. રાધા રાસ બિહારી મંદિર તમે જોયું હશે મુંબઈમાં. તો જનરલી બધા મંદિરો હોય એ ભગવાન કેવાય પૂર્વ પશ્ચિમ હોય ને, પશ્ચિમ ના હોય ને, પણ મંદિર છે સાઉથ ફેસિંગ છે, સાઉથ ફેસિંગ છે. કયું? રાધા રાસ બિહારી. જનરલી મંદિર સાઉથ ફેસિંગ ના હોય, ક્યાંય જોયા નહીં હોય તમે, પણ એ મંદિર આપણું છે સાઉથ ફેસિંગ. તો ઘણા પૂછે કે ભાઈ આવું કેમ? ત્યારે પ્રભુપાદ સમજાવે છે, તો કૃષ્ણ છે અને એમાં રાધા રાસ બિહારી છે, એ તો રાસલીલા કરતા હોય, એટલે રાસલીલા કરતા કરતા ચકડી ફરતા ફરતા જ્યાં આવે ત્યાં અમે જોઈ લઈએ. તો અમે એ રીતના મંદિર બનાવ્યું. તો અમે જયારે ભગવાનને જોયા ત્યારે સાઉથ ફેસિંગ હતા, બરાબર ને, રાસલીલા કરતા અમે સાઉથ ફેસિંગ મંદિર બનાવીએ છીએ. એટલે ભગવાનના ભક્તો છે,
શુભ કાર્યમાં લિપ્ત થતા નથી અને અશુભ કર્મ પ્રત્યે કોઈ એને ઘૃણા હોતી નથી. કારણ કે સૌથી મોટું શુભ તો એ છે કે ભગવાનની ઉપસ્થિતિ. તમારા ઘરમાં ગમે એટલા વાસ્તુ કાર્ય તમે કરાવી લો અને વાસ્તુ મુજબ ઘર બનાવી લો. મેં ઘણા બધા લોકોને જોયું છે કે ઘર બનાવે ને પાયામાંથી જ વાસ્તુ મુજબ ઘર બનાવે, પરફેક્ટ. કિચન યોગ્ય જગ્યાએ હોય, બેડરૂમ યોગ્ય જગ્યાએ હોય, બરાબર, પણ ભગવાન પ્રત્યે પ્રેમ ના હોય. ભગવાનની પૂજા અર્ચના તો ઘરમાં હરિનામ કીર્તન સંકીર્તન કઈ થતું નથી હોતું. તો મેં જોયું છે કે ગમે એટલું વાસ્તુ કરાવી લો ને તો પણ લોકો અંદર દુઃખી જ છે, બરાબર. કારણ કે ખાલી વાસ્તુ કરાવવાથી કોઈ સુખી થઈ જતું હોય ને, તો ભગવાન ભગવદ્ ગીતામાં એવું સ્ટેટમેન્ટ ના આપે કે દુઃખાલયમ અશાશ્વતમ, આ જગત દુઃખાલયમ છે. ખાલી વાસ્તુનો અર્થ જ એ છે, બરાબર. કારણ કે જે વાસ્તુ દેવતા છે ને એના જે સ્વામી છે એ કૃષ્ણ છે, બરાબર. તો વાસ્તુ, ખરેખર વાસ્તુ દેવતાઓને તમારે સંતોષ કરવા હોય તમારે સેન્ટરમાં કૃષ્ણ મૂકવા પડે. અને વાસ્તુ તમારે પ્રોપર કરવું હોય તો તમારે કૃષ્ણ, આપણે વાસ્તુ પૂજન કરીએ છીએ અને આપણે વાસ્તુ મુજબ ઘરની બધી વસ્તુઓની ગોઠવણ કરીએ. કોના માટે કરીએ છીએ? કોના માટે કરીએ છીએ? આપણા માટે. કે હું સારી રીતના મકાનમાં રહું. તો પ્રોબ્લેમ ત્યાં મોટો ત્યાં જ શરૂઆત થઈ ગઈ. આપણા માટે, બરાબર. તમે વાસ્તુ મુજબ ઘર બનાવો. કોના માટે? કૃષ્ણ માટે. કે મારે મારા કૃષ્ણની આ સેવા કરવી છે તો હું વાસ્તુ મુજબ ઘર બનાવું કે જેથી મારા કૃષ્ણની ખૂબ સારી સેવા થઈ શકે, હું બીમાર ના પડું, જેથી મારી મંગલા આરતી મિસ ના થાય, બરાબર. જેથી મારા કૃષ્ણનો ભોગ લગાડવાની જે રોજની પ્રોસેસ છે એમાં રૂકાવટ ના આવે, હું બીમાર પડી જાઉં તો પ્રોબ્લેમ થશે. ઘરમાં બધાના વિચારો એક સરખા રહે, કૃષ્ણની એક સાથે મળીને સેવા કરીએ. આને સાચું વાસ્તુ કહેવાય. વાસ્તુનો અલ્ટિમેટલી અર્થ આ છે કે વાસ્તુનો ઉપયોગ કરીને કૃષ્ણની સેવા કરીએ. કર્મનો ઉપયોગ કરીને કૃષ્ણની સેવા કરીએ ત્યારે કર્મયોગ બને, જ્ઞાનનો ઉપયોગ કરીને કૃષ્ણની સેવા કરીએ ત્યારે જ્ઞાન યોગ બને, બરાબર. આ બધા જ ભક્તિના એક એક તબક્કા છે. એમ વાસ્તુ છે એ શાસ્ત્રોક્ત છે, પણ વાસ્તુનો અલ્ટિમેટલી અર્થ એ છે કે વાસ્તુ બરાબર, વાસ્તુ મુજબ ઘર બનાવી અને હું કેવી રીતના કૃષ્ણને સારી રીતના સર્વ કરી શકું. અને જો એમાં આ મુખ્ય મુદ્દો મિસિંગ છે ને તો લોકો વાસ્તુ મુજબ ઘર બનાવીને પણ દુઃખી છે, કારણ કે એનો મુખ્ય મુદ્દો મિસિંગ થઈ ગયો છે ત્યાં, બરાબર. તો આગળ જે આપણે જોયું અલગ અલગ પ્રકારના ત્યાગ, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી, એ જ આપણને અહીંયા સમજાવે છે. અને આગળ 11મા શ્લોકમાં કહે છે ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે. એટલે કોઈ એમ કે ના ના બધું છોડીને જતો રહું અને છોડો ઘરબાર ચલો હરિદ્વાર, જંગલમાં જઈશું. ભગવાન કે જંગલમાં જઈશું જીવવા માટે કંઈક તો કરવું પડશે ને. તું ફળ તોડવા તો જઈશ ને, સંન્યાસી બની જઈશ તો મધુકરી કરવા જઈશ ને, મંદિરમાં જઈશ તો મંદિરમાં તારે સેવા તો કરવી પડશે ને. મંદિરમાં એમને રોટલા આપવાના છે, હે? બોલો, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુ મંદિરમાં, બરાબર, કેવી કેવી સેવા હોય છે મંદિરમાં. એમને રોટલા આપે છે મંદિરમાં. મોના માતાજી, અનિતા માતાજી, આપણે ગયા હતા ને મંદિરમાં, કેટલી સેવાઓ હોય છે. ઘણી બધી સેવા હોય છે. હોય છે ને. એના કરતા ઘરે ઓછી સેવા, એના કરતા વધારે હોય ને મંદિરમાં. માથે તગારા ઉપાડવા પડે, હાથમાં પાવડા લેવા પડે, પથ્થરો ભરવા પડે, માટી ભરવી પડે, વૃક્ષો વાવવા પડે. આવી જાહેરાત ના કરો, લોકો આવશે નહીં મંદિરમાં. આવી રીતે જાહેરાત કરજો તો નહીં, આ જાહેરાત થી લોકો આવશે પ્રભુ. કારણ કે કૃષ્ણ માટે છે ને, આપણે અત્યાર સુધી આપણે આપણા માટે બહુ કર્યું છે, પણ આપણે જયારે કૃષ્ણ માટે કરીએ કેટલો આનંદ આવ્યો કે નહીં. મેંગલુરુ ગયા, બરાબર ને. આપણે ભગવાન માટે તમે લોકો માતાજીઓ કિચનમાં કેટલા બિઝી હતા, કેટલા આનંદથી તમે લોકો બધા વૈષ્ણવોને જમાડ્યું, બરાબર. આપણી ગુજરાતી ટીમ છેલ્લે સુધી ઊભી રહી પીરસવા માટે. એક એક વૈષ્ણવોને આપણે આપણા હાથેથી પીરસીને ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક આપણે બધાને જમાડ્યા, બરાબર. અને મંદિરમાં જે આવતા વર્ષો સુધી જે વૃક્ષો રહેશે, વૃક્ષોની આયુષ્ય બહુ લાંબી હોય ને, બરાબર, આવતા વર્ષો સુધી એ વૃક્ષો રહેશે. અને એનું પ્લાન્ટેશન કોના દ્વારા થયું? ગુજરાતી ટીમ દ્વારા. આપણે કર્યું, એ ખાડા આપણે ગાર્યા, બરાબર, ભગવાનની સેવા માટે આપણે કર્યું, બરાબર. તો મંદિરમાં કામ હોય છે. કોઈ એમ કે નાના મંદિરમાં જઈશું ને 2 ટાઈમના રોટલા ને આપશે નહીં, એ સાચો ત્યાગ નથી, એ સાચો સંન્યાસ નથી. સાચો સંન્યાસ શું છે? કૃષ્ણને સેન્ટરમાં રાખવા જોઈએ, કૃષ્ણની પ્રસન્નતા માટે. નામનિષ્ઠા પ્રભુ છે 2 કલાક સુવે માત્ર એવરી ડે. કેટલું બધું કામ કરે, સવારથી લઈને સાંજ સુધી, બરાબર. અલગ અલગ મીટિંગ એટેન્ડ કરે, ટેમ્પલ કન્સ્ટ્રક્શન ચાલે છે, બરાબર. સતત બિઝી હોય છે, બરાબર. તો ખરેખર કર્મનો ત્યાગ કરવો ઇમ્પોસિબલ છે. તો કર્મ કેવી રીતના કરવું જોઈએ? તો કે મારા કૃષ્ણ કેવી રીતના પ્રસન્ન થાય છે, એ આપણું એ સાચો
ત્યાગી છે. જે ત્યાગી નથી તેના માટે ઈચ્છિત અને અનિચ્છિત. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, તમારું માઇક વારંવાર ચાલુ થાય છે પ્રભુ, પ્લીઝ ટેક કેર. તો જે ત્યાગી નથી તેના માટે ઈચ્છિત અને અનિચ્છિત એટલે કે ઇષ્ટ અને અનિષ્ટ તથા મિશ્રિત એમ 3 પ્રકારનું કર્મફળ મૃત્યુ પછી મળે. હવે જે સાચો ત્યાગી નથી, જેને જીવનમાં કોઈ ત્યાગ નથી કર્યો, કૃષ્ણ માટે કઈ નથી કર્યું, બરાબર, તો આ લોકોને 3 પ્રકારના રિઝલ્ટ મળે. એક તો ઇષ્ટ. ઇષ્ટ એટલે સારું કાર્ય કરે, બરાબર, તો એ ઉપરના લોકમાં જાય, બરાબર. ઈચ્છિત એટલે ડિઝાયર. અને એક અનિચ્છિત, જેની ઈચ્છા નથી, એ પણ રિઝલ્ટ મળે એટલે કે દુઃખ. દુઃખ માટે કોઈની ઈચ્છા ના હોય ને, અનિચ્છિત હોય ને, છતાં પણ મળે. તો ઈચ્છા સુખની હોય, સુખ મળે. અનિચ્છા દુઃખની હોય, એ પણ મળે. અને મિશ્રિત મળે, ક્યારેક સુખ અને ક્યારેક દુઃખ. આ 3 પ્રકારના રિઝલ્ટ એને મૃત્યુ પછી મળે છે. ભગવાન કહે છે સુખ અને દુઃખ. પણ જે સાચો સંન્યાસી છે, સાચો સંન્યાસીની વ્યાખ્યા આપણે આગળ ભણી ગયા ને. સાચો સંન્યાસી, સાચો ત્યાગી કોણ છે? તો કે કૃષ્ણ પ્રીત્યાર્થે જે કર્મ કરે છે, તો એને સુખ અને દુઃખ ભોગવવા પડતા નથી. આગળ ભગવાન કહે છે હવે કોઈ પણ કાર્ય, હવે ભગવાને આગળ કીધું કે ભાઈ કાર્ય કરવું હોય ને, જે કે કાર્ય કરવું ફરજિયાત છે, ભગવાન એ કીધું. તો કાર્ય કોના દ્વારા થાય? મોટા ભાગે આપણે શું માનીએ છીએ? હું કરું છું. આ હું નો ભાવ આપણો હંમેશા રહે છે, બરાબર. તો ખરેખર આપણે જાણવું જોઈએ કે કોઈ પણ કાર્ય, ભગવાન છે વેદાંત સૂત્રમાંથી શ્લોકો લઈ આવશે આપણા માટે. અને ભગવાન કહે છે કોઈ પણ કાર્ય સિદ્ધ થાય એના માટેના 5 કારણ છે. આપણે બધા એવું માની લઈએ કે હું કરું છું, હું કરું, હું મેં બકરીની જેમ પણ મેં જ કરતા હોય. મેં કર્યું. ખરેખર મેં કર્યું છે? જો ખરેખર આપણા કાર્ય કરવાથી જ જો રિઝલ્ટ પ્રાપ્ત થતું હોય 110%, અને બીજી કોઈ શક્તિ, બરાબર, એમાં ઇન્વોલ્વ ના હોય, તો તમે તમારા બેકમાં જઈને થોડું નજર કરો ને. તમે જ્યારે ભણતા હતા તો તમારી સાથે એવા કેટલાય બધા સ્ટુડન્ટ હતા, બરાબર, કે જે તમારી સાથે ભણતા હતા, તમારી જેટલી જ મહેનત હતી, અને 1 2 3 1 2 5 માં નંબર આવતા હતા, બરાબર. અને એવા કેટલાય બાળકો હતા કે જેની મહેનત ખૂબ સારી હતી, અને આપણને એવું લાગે કે આ તો ફર્સ્ટ આવશે, પણ એનું ટોપ 5 માં નામ જ ના હોય. આવું બન્યું છે કે નહીં ઘણા બધાનું? અને ઘણી વખત આપણે એવું જોયું કે અમુક એવા બાળકો હોય ને, અમારે ખાસ તો મેડિકલ કોલેજમાં, એન્જિનિયરિંગમાં આવું થાય. આખું વર્ષ વાંચે નહીં, પછી એક્ઝામની ડેટ ડિક્લેર થાય ને, બરાબર, ત્યારે વાંચવા બેસે. એમાં હમણાં ભક્તિ શાસ્ત્રી અત્યાર સુધી વાંચ્યું નથી, આખું યુનિટ હવે પૂરું થવામાં છે, આજે સાંજે આપણે લઈશું એટલે આજનું યુનિટ પૂરું થઈ ગયું. એટલે હવે ઘણા બધા વિરલાઓ છે હવે વાંચવાની શરૂઆત કરશે, આખો યુનિટ હવે વાંચશે, 6 અધ્યાય વાંચશે. પછી એમ કહેશે પ્રભુજી એક્ઝામ થોડીક 15 દિવસ 20 દિવસ મોડી કરાવજો, થોડીક લેટ કરાવજો, એવું કહેશે આપણને. તો અને છતાંય પાસ થઈ જશે ઘણા બધા, છેલ્લે વાંચીને સરસ રીતના પાસ થઈ જશે. કારણ કે રિઝલ્ટ કોના ઉપર ડિપેન્ડ છે? તો કે 5 કારણો ઉપર ડિપેન્ડ છે. કયા 5 કારણો ડિપેન્ડ? કયા 5 છે? તો કે એક તો કર્મનું સ્થાન એટલે કે આ શરીર. બીજું તો કે કર્તા એટલે એની અંદર રહેલો આત્મા. ત્રીજું તો કે વિભિન્ન ઇન્દ્રિયો, આંખ, નાક, કાન, જીભ. અને બીજું અનેક પ્રકારના પ્રયત્ન. ઇન્દ્રિયો હોય પણ પ્રયત્ન ના હોય તો પ્રયત્ન. અને છેલ્લે આ બધાની અંદર સેન્કશન થાય કોના દ્વારા? પરમાત્મા દ્વારા, બરાબર. પરમાત્મા સેન્કશન ના કરે તો? જો અહીં સ્થાન છે, જગ્યા છે, કર્તા છે, એન્જિનિયર છે, બરાબર, અલગ અલગ ઇન્દ્રિયો, બરાબર, એમાં લાગેલી છે, જેના દ્વારા સ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે. તમે જુઓ સામે પિક્ચરમાં એક પછી એક, બરાબર. એ સ્ટ્રક્ચર બનાવવા માટે જે પ્રયાસો લાગેલા છે, બરાબર, અને એ પ્રયાસોના અંતે જો ભગવાન કૃષ્ણની કૃપા હશે તો એ બનશે. બાકી ઘણા બધા એન્જિનિયરોના મોટા એન્જિનિયરિંગ માર્વેલ કહી શકાય ને, એવા ફેલ ગયેલા છે આ જગતની અંદર, બરાબર ને. કૃષ્ણ કૃપા હોય ત્યારે એ શક્ય બને છે. તો 5 કારણો છે. મનુષ્ય પોતાના શરીર, વાણી તથા મનથી જે કઈ ઉચિત કે અનુચિત કર્મ કરે છે, આ 5 કારણોના પરિણામે થાય છે. આપણને એમ થાય બધું હું જ કરું છું, નહીં. હંમેશા યાદ રાખવાનું અલ્ટિમેટલી કોણ છે? કૃષ્ણ. તો આનો મતલબ એવો થઈ જાય કે આપણે કઈ પ્રયત્ન નથી કરવાના? પ્રયત્ન કરવાના છે. આ જ વસ્તુ આપણને ભગવાને બીજા અધ્યાયમાં સમજાવી હતી. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, બરાબર. એ શ્લોકની અંદર ભગવાને એમ કીધું હતું કે કર્મ ફળ ઉપર તારો અધિકાર નથી, બરાબર, પણ કર્મ તારે કરવું જોઈએ. કર્મ ના કરીએ એવું કોઈ દિવસ વિચારવું જોઈએ નહીં. કર્મ તો કરવું જ પડશે. ભગવાન ઓકે. તો કર્મનું જે રિઝલ્ટ મળે છે એ
5 કારણો ઉપર ડિપેન્ડેબલ છે. કયા કયા 5 કારણો છે? તો કે ભાઈ એક તો આત્મા, કરતા, અલગ અલગ પ્રકારના આપણા પ્રયત્ન, ઇન્દ્રિય, કર્મનું સ્થળ એટલે કે શરીર, અને છેલ્લે કોણ? પરમાત્મા. બરાબર. આના દ્વારા આ અલ્ટિમેટલી જે કર્મ છે થાય. કારણ કે દેહ, મન અને વાણી, યોગ્ય કર્મ અથવા ખોટા કર્મ, બધા જ નો આધાર આની ઉપર છે. દેહ, મન અને વાણી. દેહ, મન અને વાણી આની હારે જોડાયેલા છે. ખોટા કર્મ અધાર્મિક કર્મ, યોગ્ય કર્મ ધાર્મિક કાર્ય, આના દ્વારા થાય છે. ઓકે, તો ખરેખર કોઈ જો એવું માની લે ને કે ભાઈ હું જ બધું કરું છું, ઓલું ગાડા નીચે કૂતરું આયલું જતું હોય, કૂતરું આમ થોડુંક ઊંચું થઈને ચાલે, બરાબર, કે નાના વજન બધું મેં જ ઉપાડ્યો છે, ત્યારે ભગવાન કહે છે કોઈ એવું માની લે ને કે ભાઈ આ 5 કારણોનો વિચાર ના કરે, અને એવું માની લે કે હું જ કરું છું, એકમાત્ર કરતા હું છું, તો ભગવાન કહે છે બુદ્ધિમાન નથી. કેવો છે? દુર્મતી, મૂર્ખ છે. તો ભગવાન એને કીધું છે. ઓકે, જે મનુષ્ય મિથ્યા અહંકારથી પ્રેરેલ નથી, જેની બુદ્ધિ બદ્ધ થયેલી નથી, તે આ જગતમાં મનુષ્યોને હણતો હોવા છતાં હણતો નથી, અને પોતાના કર્મોથી તે બંધનયુક્ત બદ્ધ થતો નથી. શ્લોકની અંદર ભગવાન સમજાવે છે કે યુદ્ધ કરવાની ઈચ્છા, બરાબર, એ અહંકારથી ઉત્પન્ન થાય છે. અને અર્જુન છે પોતાને જ કરતા માનતો હતો અત્યાર સુધી, કે નહીં હું કરું છું, બરાબર, હું યુદ્ધ કરીશ, હું રિઝલ્ટ આપીશ, એટલે મને પાપ લાગશે, બરાબર. પણ એ પરમાત્માની પરવાનગીનો વિચાર કરતો નહોતો. એટલે ભગવાન અર્જુનને સમજાવે છે, એમ આપણને પણ સમજાવે છે. અલગ અલગ પ્રકારના જે કઈ કર્મ થાય છે, ભગવાનની જે પરમિશનનો આપણે વિચાર કરવો જોઈએ. ભગવાનની નિર્દેશન હેઠળ કર્મ આપણે જયારે કોઈ પણ કરીએ છીએ ત્યારે હણતો નથી, ભગવાન જેમ અર્જુનને કહે છે, બરાબર, અને એ ઓકે, જેમ આર્મીના સૈનિકો હોય, એ સેનામાં ભરતી હોય અને બોર્ડર ઉપર હોય તો કેટલા બધાનો વધ કરી નાખે, બરાબર, અને તો પણ એને કોઈ પનિશમેન્ટ મળતી નથી. કારણ કે ઓર્ડર કોનો છે? કે સેના નાયકનો. એમ આયા સેના નાયકના ઓર્ડર નીચે કરવામાં આવેલા કર્મ જે છે એના દ્વારા આપણને બંધન પ્રાપ્ત થતું નથી. જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. પ્રેરક કે જેના દ્વારા કર્મ આગળ વધી શકે. જ્ઞાન, કારણ કે જે કામ કરવું એનું જ્ઞાન તો હોવું જોઈએ ને, નહીતર કેમ કર્મ કરશો. જ્ઞેય, જેને જાણવો છે, ગોલ, ગોલ તો ખબર હોવી જોઈએ ને, કે ભાઈ આ ગોલ છે, મારી પાસે એક કામ કરવાનું જ્ઞાન છે, મકાન બનાવવું છે, મારી પાસે ગોલ છે કે મારું મકાન આ રીતનું બનશે, હું એમાં રહેવા જઈશ. અને જ્ઞાતા, જેની પાસે આ જ્ઞાન છે, આ 3 વ્યક્તિ હાજર હોવા જોઈએ. આ પ્રેરક બળ છે, બરાબર. અને ઇન્દ્રિય, કર્મ અને કર્તા, આ 3 એના કમ્પોઝિશન છે, સંગઠન. ઇન્દ્રિય ના હોય તો કર્મ ના થઈ શકે, બરાબર, ઇન્દ્રિય. અને બીજું કર્મ, જે કર્મ કરવાનું છે એ તો ખબર હોવી જોઈએ ને, એટલે એનું કમ્પોઝિશન છે કે ભાઈ આ કર્મ કરવાનું છે. અને છેલ્લે, બરાબર, કર્તા, એટલે જે પોતે જે કર્મ કરવાનું છે એ. એટલે 3 પ્રેરક બળ અને 3 એના સંગઠન. આના વગર કર્મ થતું નથી. જેમ આગળ 5 તત્વોની વાત થઈ. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે જ જ્ઞાન, કર્મ તથા કર્તાના 3 પ્રકાર છે, જે હવે તું મારી પાસેથી સાંભળ. તો ભગવાન હવે આગળથી શરૂઆત કરે છે, જેમાં 3 પ્રકારના જ્ઞાન, 3 પ્રકારના કર્મ, 3 પ્રકારના કર્તા. સાત્વિક, રાજસિક અને તમોગુણી. સાત્વિક છે એ પ્રકાશનો માર્ગ, એટલે કે એ જ્ઞાન, મતલબ એ શાસ્ત્રો મુજબ. રાજસિક, ભોગવાદી. તમોગુણી, આળસ અને પ્રમાદ. 3 બંધનને પાત્ર છે. 3માં બંધન થશે. આગળ આવશે જ્ઞાન, જેની ચર્ચા આપણે નાનો એવો 5 મિનિટનો બ્રેક લીધા પછી કરીશું. કોઈ કીર્તન લેવું છે? બોલો, એનીબડી? ચાલો, મોના. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ ગિરિવરધારી, જય ગોપી જન વલ્લભ ગિરિવરધારી, યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીર વનચારી, જય રાધા માધવ
कुंज बिहारी મને એવું हरे એવો અભ્યાસ ના कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे जय प्रभुपद जगद्गुरु श्रील प्रभुपद जय गुरुदेवा पतित पावन श्रील गुरुदेवा नित्य गौर हरि बोल नित्य गौर हरि बोल नित्य गौर हरि बोल हरि बोल नित्य गौर हरि बोल जय जय प्रभुपाद जय जय प्रभुपाद नित्य गौर प्रेमानंदे हरि बोल हरे कृष्ण હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. આઈ હોપ કે તમે બધા ફ્રેશ થઈને આવી ગયા હશો. ચાલો આગળ વધીશું. આમ જોઈએ તો આ ચેપ્ટર બહુ સરળ છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. મારો અવાજ બરાબર આવે છે ને, સંભળાય છે ને? આગળ વધુ ને હું? આવે છે. થેન્ક યુ. કારણ કે નેટવર્ક થોડુંક ડિસ્ટર્બ બતાવે છે અહીંયા એટલા માટે. ઓકે ચાલો તો આમ જોઈએ તો ચેપ્ટર બહુ સરળ છે, કારણ કે આમ જોઈએ તો રિવિઝન છે. આગળના જે 17 ચેપ્ટરમાં આપણે જે કંઈ ભણ્યા છીએ એનું જ આવે છે. અને સાત્વિક, રાસિક અને તામસિક 14મો અધ્યાય બરાબર ભણી ગયા હોય તો આ સમજવામાં કંઈ બહુ અઘરું નથી. બરાબર ને? ધારો કંઈ જ્ઞાન છે તો જ્ઞાનના 3 પ્રકાર છે: સાત્વિક, રાસિક અને તામસિક. હવે ધારો કે સાત્વિક જ્ઞાન હોય તો એ જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોને એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ તરીકે જોવામાં આવે. મતલબ અલગ અલગ જે વિભક્ત જીવો કયા, તો કે કોઈ જળચર હોય, કોઈ વનસ્પતિ હોય, કોઈ દેવ હોય, કોઈ મનુષ્ય હોય, કોઈ પશુ હોય, કોઈ પક્ષી હોય, બધાની અંદર શું જોવે? એક જ આત્મા. કેવી? અવિભક્ત, જેને કાપી ના શકાય, તેને જોડી ના શકાય. બરાબર. એટલે માયાવાદી ઘણી વખત એમ કહેતા હોય છે આ શ્લોક સાંભળીને કે જોયું ને, ભગવાને કીધું કે એક જ અવિભક્ત. બરાબર, કે બધાની અંદર આત્મા અને પરમાત્મા બે એક જ છે, અવિભક્ત. એનો મતલબ એવો નથી. અહીંયા અવિભક્ત નો મતલબ એમ જ છે કે આત્મા જે છે એ જુદી છે, પરમાત્મા જુદો છે, અવિભક્ત. બરાબર, જેને કાપી ના શકાય, જેને જોડી ના શકાય, બધામાં અવિભક્ત છે. બધામાં એ આત્મા ભલે બધામાં જુદી જુદી છે, પણ એ શરીરને લઈને એ એની ડીલ નથી કરતો. આત્માને લઈને ડીલ કરે છે. આપણે વાત કરી હતી, બરાબર, આપણે મેંગલોર યાત્રામાં ગયા હતા, એ લોકો સાથે આવે, એ બધાને ખબર છે કે જે મહાન ભક્તો છે ચર્ચા કરતા હોય સામેવાળાને જોઈને, તો એ શરીરને જોઈને ચર્ચા નથી કરતા, શરીરને જોઈને સંબોધન નથી કરતા. એના હૃદયમાં રહેલા પરમાત્મા સ્વરૂપે જે કૃષ્ણ બેઠા છે એને જોઈને. ઇવન જયારે આપણે દંડવત પ્રણામ પણ કરીએ છીએ ને, બરાબર, ત્યારે પણ એના અનુસંધાને જ દંડવત પ્રણામ થતા હોય છે કે એમના હૃદયમાં ભગવાન કૃષ્ણ બિરાજમાન છે, એના અનુસંધાને પ્રણામ થતા હોય છે. ઓકે, તો આ થઈ ગયું સાત્વિક. રજોગુણી હોય તો એ મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જોવે છે. રજોગુણી બધામાં અલગ અલગ, કારણ કે એ શરીર લેવલ ઉપર જોતા હોય છે. આ સુંદર છે, આ બદસુરત છે, નીચી જાતિ, ઊંચી જાતિ, શત્રુ, મિત્ર, મારી જ્ઞાતિ, આ મારી જ્ઞાતિના નથી, આ વિદેશી છે, આ એના દેશી છે, આ મારા ગામનો છે, આ બીજા ગામનો છે.
કારણ કે એ ઉપર બાહ્ય દેખાવથી જોતા હોય, શરીર લેવલથી જોતા હોય છે, શરીરને બધું માની લેતા હોય છે, રજોગુણી છે. અને જે તમોગુણી છે, બરાબર, તો એ જેનાથી તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માની લે છે. બરાબર. તમોગુણી એટલે શાસ્ત્રના આદેશથી જે વિરુદ્ધ છે. બરાબર, જેને જ્ઞાનની કોઈ વેલ્યુ નથી, એના માટે માત્ર પૈસા જ બધું છે. નીતિમત્તા, તો કે નીતિમત્તા એટલે શું ભાઈ? નીતિમત્તાનું કઈ ન હોય, બરાબર ને? આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, બસ. સારું સુવા મળે, બરાબર, સારી ખાવાનું મળે, સારી ગાડી બંગલા મળે, બેંક બેલેન્સ હોય, અને બસ જાતીય જીવન પૂરું. આનાથી વિશેષ કઈ જ નથી, બરાબર. તો આ અતિ તુચ્છ કાર્ય, નીચલા લેવલના, લાઈક આતંકવાદી પ્રવૃત્તિઓ, લોકો આતંકવાદી પ્રવૃત્તિમાં આતંકવાદી જોડાયેલો, એનો અલ્ટિમેટ ગોલ શું હોય? તો કે એનું જ્ઞાન એવું આપવામાં આવે કે અલ્ટિમેટલી એ ક્યાં જાય? તો કે એને 72 હુરો મળે. ક્યાંય શાસ્ત્રમાં તો ઉલ્લેખ છે જ નહીં 72 હુરો મળે, બરાબર. હવે અહીંયા જે છે એને હાચવી ના શકતા હોય, ત્યાં જઈને 72 હુરો પાછી જોતી હોય, બરાબર. તો આવા કાર્યને સર્વે સર્વા માની લેતા હોય છે. ઓકે, તો જે તુચ્છ અને સત્યને જાણ્યા વિના એમાં જ આસક્ત રહેતા હોય છે. ઓકે, આજની જે એજ્યુકેશન સિસ્ટમ જે આપણી છે એ પણ કહેવાય કે તમોગુણી એજ્યુકેશન સિસ્ટમ તમે કહી શકો. લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ જે આપણને આપી છે એ પણ તમોગુણી છે. કારણ કે એ એજ્યુકેશન સિસ્ટમમાંથી આજે કોઈ પણ બહાર નીકળે તો કોઈ ભક્ત બનીને નીકળે નહીં. પોતે આખા કદાચ MD PhD, બરાબર, BME કરી લે, બરાબર, ગમે તે કરી લે, B.Ed સુધીનું એજ્યુકેશન લઈ લે, ટીચર બની જાય, કોઈ પ્રોફેસર બની જાય, PhD, તો પણ એને આત્મા પરમાત્મા વિશેનું કોઈ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જ ખબર નથી હોતી. ઓકે, તો આ છે તમોગુણી જ્ઞાન, રજોગુણી જ્ઞાન અને સાત્વિક જ્ઞાન. આગળ ભગવાને કીધું કે હું કર્મ વિશે સમજાવીશ, તો ભગવાન બીજું કર્મ, સેમ વસ્તુ છે, સાત્વિક, રાજસિક અને તામસિક. સાત્વિક કર્મ કેવા છે? તો કે ભાઈ એક તો શાસ્ત્ર મુજબ થયેલું કર્મ છે, નિયત કર્મ, બરાબર. નિયત કર્મ એટલે કે જે આશ્રમમાં હોય, જે સમાજમાં હોય એના વર્ણ પ્રમાણે. બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણનું કર્મ કરે, ક્ષત્રિય ક્ષત્રિયનું કર્મ કરે, વૈશ્ય વૈશ્યનું કર્મ કરે, શૂદ્ર શૂદ્રનું કર્મ કરે, બરાબર. અને એ કર્મ કરે પોતાની ડ્યુટી સમજીને. પહેલાના સમયમાં જો બ્રાહ્મણો જે કઈ કર્મકાંડ વિધિ કરાવતા, તો એ એટલા માટે કરતા કે ગામમાં રહેલા બધા જે લોકો છે ને એનું સારું થાય. બ્રાહ્મણોની આવી કામના હતી, તો એ વારંવાર એવા યજ્ઞ કરતા, તપશ્ચર્યા કરતા, પોતે ઉપવાસ કરતા બ્રાહ્મણો, ભૂદેવો, બરાબર, ખૂબ સૂચિનું પાલન કરતા, ચોખ્ખાઈનું પાલન કરતા. અને એના બદલામાં જે વૈશ્ય વર્ગ છે, ક્ષત્રિય વર્ગ છે, શૂદ્ર વર્ગ છે, એના બદલામાં બ્રાહ્મણને એની અપેક્ષા મુજબ દાન દક્ષિણા આપતા, પોતાની ડ્યુટી સમજીને. બ્રાહ્મણ પોતાની ડ્યુટી સમજીને કાર્ય કરતો હતો, ક્ષત્રિય પોતાની ડ્યુટી સમજીને બીજાનું રક્ષણ આપતો હતો. તો બીજો વર્ગ જે વૈશ્ય વર્ગ છે ટેક્સ આપતો કે ભાઈ મારી ફરજ છે, બરાબર. આવી રીતના ચાલતું. ચારે ચાર વર્ગ છે ડ્યુટી સમજીને નિયત કર્તવ્ય કર્મ કરતા. આસક્તિ જેની અંદર ના હોય, મોહ, રાગ, એના પછી આવે રાગ. રાગ એટલે એટ્રેક્શન, એટેચમેન્ટ. રાગ અને દ્વેષ, રાગ એટલે લાઈક અને દ્વેષ એટલે ડિસલાઈક, ગમવું અને ના ગમવું. દ્વેષ એટલે ઈર્ષા કરવી, બરાબર. આમ જોઈએ તો દ્વેષ અને ઈર્ષામાં થોડોક ફેર છે, બરાબર. ઈર્ષાની નાની બેન તમે દ્વેષને કહી શકો, બરાબર. ઈર્ષામાં એવું હોય કે તમારી પાસે ધારો કે 3 ગાડી છે અને બાજુવાળો જો 2 લઈ આવે, બરાબર, તો તમને એમ થાય કે ભાઈ એની પાસે 2 પણ શું કામ છે? તમારી પાસે ઓલરેડી 3 ગાડી છે, બાજુવાળા પાસે 2 હોય, તો તમને એમ થાય કે એની પાસે 2 ના હોવી જોઈએ, બરાબર. એટલે ઈર્ષા છે મોટી બેન છે. ઓકે, તો ઈર્ષાની નાની બેન દ્વેષ છે અને ઈર્ષા મોટી બેન છે. અને ઓકે, ઈર્ષા, રાગ, દ્વેષ રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કર્મ કરવાનું. એ તો તમને બધાને ખબર છે, ભગવાન બીજા અધ્યાયથી સમજાવે, કર્મને એવા અધિકાર હસ્તે માં ફલેષુ કદાચન. ઓકે, હવે બીજું રજોગુણી કર્મ કેવા હોય? રજોગુણી કાર્ય જે છે પોતાની ઈચ્છા તૃપ્તિ માટે થાય, મહાન પ્રયત્ન એના માટે કરવામાં આવે, 12 કલાક 18 કલાક કાર્ય, ઉગ્ર ઉદ્યમ કરવામાં આવે, બરાબર. અને પોતાનું મિથ્યા અહંકારનું પોષણ કરવામાં આવે કે હું જ કરું છું, બરાબર, હું જ મારા ફેમિલીને સાચવી શકું, મારા જેવું કોઈ નથી, હું ન હોય ત્યારે તમને બધાને ખબર પડશે. આ બધા જે સ્ટેટમેન્ટ આપતા હોય બધા રજોગુણમાં ડૂબેલા હોય અને લોકો રજોગુણી કાર્ય કરતા હોય. છેલ્લે તમોગુણી જે કાર્ય જે છે, બરાબર, એવા કાર્ય મોહવશ થઈને કાર્ય કરવામાં આવે, શાસ્ત્રના આદેશોની અવગણના કરીને કરવામાં આવે.
ભાવિ બંધનની કોઈ પરવા નથી, બરાબર, અથવા હિંસા, બીજાને દુઃખ આપવા માટે. આનું બેસ્ટ એક્ઝામ્પલ જો અત્યારે આપી શકાય ને કલિયુગની અંદર, તમોગુણી કર્મ, તેનું બેસ્ટ એક્ઝામ્પલ છે અબોર્શન, બરાબર. માતાના ગર્ભમાં જયારે બાળકને મારી નાખવામાં આવે છે ને, આ બધા જ જે વસ્તુ છે એમાં ફિટ થાય છે. મોહ વશ. શેનો મોહ છે? દીકરાનો મોહ છે. દીકરો હોય તો આગળ પેઢી આગળ વધે ને, બરાબર. જાણે પોતે કહેવાય 35 ગામડાના માલિક હોય ને, એવી રીતના વારસદારની કામના કરતા હોય લોકો, બરાબર. કે આગળ વંશ વારસો તો હાલવો જોઈએ ને. ઘરે ખાવાની ખીચડીના ફાફા હોય, ભાડાનું મકાન હોય, અથવા તો 50-60 વારમાં એકાદું મકાન હોય સિટીમાં, એમાં એને વંશ વારસો જોતો હોય કે આગળ વંશ વારસો તો જોઈએ ને, બરાબર. તો એ વંશ વારસાની ઓલામાં દીકરીઓને પેટમાં જ મારી નાખવામાં આવે. એઝ અ ડોક્ટર તરીકે અમારો પર્સનલ અનુભવ રહ્યો છે કે એવા કેટલાય બધા લોકો કહેવાતા મોટા ખાસ એજ્યુકેટેડ વર્ગ, આમાંય પાછું હું તમને એમ કહું કે ખાસ વધારે ભણેલા લોકો છે ને, બરાબર, એ લોકો આમાં હવે તો બરાબર ઇવન આ બધું નોલેજ ગામડા સુધી પહોંચી ગયું છે, એકદમ નીચા જે અભણ લોકો સુધી આ જ્ઞાન પહોંચી ગયું છે. તો લોકો પણ પેલાના લોકો સાત્વિક લોકો હતા ને, કર્મ ફળથી થોડા ડરતા હતા. એટલે જો પેલાના લોકોમાં તમે જુઓ તો 3 દીકરી હોય, 4 દીકરી હોય, 5 દીકરી હોય, 2 દીકરા હોય, સંતાનો હોય, બરાબર. આજકાલ તો બહુમાં બહુ તો 1 દીકરી હોય, અને બીજો તો કે બીજા વખતે તો ચેક કરાવી જ લેવાનું હો ભાઈ, બરાબર, પેટમાં જ ચેક કરાવી લે. 2-2.5 મહિના થાય ને તો આટા મારવા માંડે ગાયને, કોણ ચેક કરી દે છે? ચેક કરવાના 10,000, 15,000, 20,000 લેતા હોય ને પછી જો દીકરી હોય તો એને અબોર્ટ કરવાની હોય. અબોર્ટ કરાવવાના 20,000, 25,000, 30,000, 40,000, 50,000, ડિપેન્ડ ઓન કેવું પેશન્ટ છે એના ઉપર. ડોક્ટરો આવું કામ કરે છે ને, બરાબર. તો કોઈ શાસ્ત્રમાં આનો ઉલ્લેખ નથી એબોર્શનનો. કમ્પ્લીટલી જે જીવ હિંસા છે. જેવું તમારી બાજુમાં ઊભી હોય તમારી જીવતી દીકરી, એનું ગળું કાપી નાખો, એ સેમ વસ્તુ છે કે અંદર 2 મહિનાનું બાળક તમારા ગર્ભમાં મારી નાખો. કોઈ ફરક નથી, બેયમાં જીવ છે, બરાબર. શાસ્ત્રના આદેશોની કમ્પ્લીટલી અવગણના, બીજાને દુઃખ પહોંચાડવું, બંધનની કોઈ પરવા નથી એમાં છે. વિચાર્યું છે કોઈ દિવસ કે અબોર્શન તમે કરાવો છો તો શાસ્ત્રમાં આપેલું સૌથી ઘૃણાસ્પદ કર્મ છે, બરાબર. તો એમાં કેટલી બધી યોનિઓ સુધી નર્કની યાતનાઓ ભોગવવી પડશે તમે વંશ વારસાની ઓલામાં, બરાબર. પણ લોકો કરી રહ્યા છે. દરેક ઘરમાં આ કેસ છે, હું માનું છું ત્યાં સુધી દરેક ઘરની અંદર, બરાબર. અને આના કારણે ઘણા બધા માતાજીઓ દુઃખી થાય છે. અને હું તમને કહું ને કે સૌથી મોટો સ્ત્રીઓનો દુશ્મન હોય ને તો સ્ત્રી, બરાબર. સ્ત્રીઓનો દુશ્મન સૌથી મોટો સ્ત્રી. લગભગ પુરુષો જે સસરા હોય ને, મોટા ભાગે અપવાદમાં હોઈ શકે છે, એને આવી બહુ કામના ના હોય, પણ સાસુને આ બહુ કામના હોય, દીકરો આવવો જોઈએ, દીકરો આવવો જોઈએ. અને એ જ સાસુ છે એની વહુને લઈને જાય કોને મારી નાખવા માટે? તો કે આવનારી દીકરી. એક સ્ત્રી છે એ બીજા સ્ત્રીની હત્યારી અલ્ટિમેટલી બની જાય. 99% કેસમાં આવું હોય છે. 1% કેસ એવા હોય છે જેમાં બાકીના ફેમિલી મેમ્બર જે પુરુષ મેમ્બર હોય એનું ઇન્વોલ્વમેન્ટ હોય છે. પણ મોટા ભાગે જે શરૂઆત હોય ને અહીંથી થાય છે, બરાબર. કળિયુગનો પ્રભાવ છે, બરાબર. તો આ જે છે, આના સિવાય ઘણું બધું આવી શકે આની અંદર. આતંકવાદી પ્રવૃત્તિઓ છે, રેપ છે, ચોરી છે, હિંસા છે, પશુવધ છે, માંસાહાર છે, બધું આવી શકે. પણ આનું કોઈ બેસ્ટ એક્ઝામ્પલ મને લાગતું હોય ને તો આ અબોર્શન છે, જે ઘોર તમોગુણી કર્મની અંદર, બરાબર. ઓકે, તો આ કર્મ આગળ જે હવે કરતા 3 પ્રકારના છે, સાત્વિક, રાજસિક અને તામસિક, બરાબર. સાત્વિક કરતા કેવો હોય તો કે શાસ્ત્રોને માને, ભૌતિક ગુણો જે છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ છે, એને માનતો હોય એટલીસ્ટ કે ભાઈ એમાં કર્મનું બંધન છે, બરાબર. અને એના સંસર્ગ વગર એ કાર્ય કરવાની કોશિશ કરે, અહંકાર વગર એક કાર્ય કરવાની કોશિશ કરે, ધૈર્ય, ઉત્સાહ જાળવી રાખે કાર્યની અંદર, અને સફળતા નિષ્ફળતામાં એ વિચલિત ના થાય, બરાબર. તો આ સાત્વિક કરતા હોય. પણ આના ઉપર જે હોય ને એ ગુણાતીત અવસ્થાનો જે કરતા છે. ગુણાતીત અવસ્થાનો કરતા છે સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેયમાં નહીં. આમાં તો હજી છે ને મિશ્રણ હોય છે. સત્વગુણની અંદર થોડું રજોગુણનું મિશ્રણ થઈ જાય, ક્યારેક તમોગુણનું મિશ્રણ થઈ જાય. પણ જયારે શુદ્ધ સત્વ ગુણાતીત અવસ્થામાં આવે ત્યારે રજોગુણ, તમોગુણનું એમાં કોઈ મિશ્રણ નથી હોતું, બરાબર. ગુણાતીત અવસ્થા હોય, બરાબર. જેમ કે પ્રભુપાદ, બરાબર. સફળતા નિષ્ફળતામાં કોઈ વિચલિત નહીં. પ્રભુપાદે 1922 થી લઈને 1965 સુધી પ્રયત્ન કર્યા ભારતની અંદર, બરાબર. પણ જોઈએ એવું રિઝલ્ટ ભારતની અંદર ના મળ્યું. 66માં અમેરિકા ગયા પ્રભુપાદ. 66 to 77માં પ્રભુપાદ છે નિત્ય લીલા પ્રવિષ્ટ થયા,
તો 10 વર્ષમાં ગ્રેટ સફળતા મળી. તો એવું નહોતું કે પેલા 42-43 વર્ષ એમને જે ભારતમાં પ્રયત્ન કર્યા તેમાં ફેલ્યોર મળ્યું તો એ ડિપ્રેશનમાં જતા રહ્યા કે ભાઈ લીગ ઓફ ડિવોટીઝ ની સ્થાપના કરી તો એમાં કઈ સફળતા ના મળી, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં આગળ કઈ વધતું નથી, બરાબર. તો એમાં એ ડિપ્રેસ ના થયા કે રહેવાના ફાફા, પહેરવાના કપડા નહોતા, બરાબર, જયારે દિલ્હીમાં હતા ત્યારે. તો ડિપ્રેસ ના થયા, એને હંમેશા વિશ્વાસ હતો કૃષ્ણ ઉપર. અને 10 વર્ષની અંદર જળહળતી સફળતા મળી, બરાબર ને, કે જે ધેટ ઇઝ નિયર ટુ ઇમ્પોસિબલ, કે કોઈનાથી એ થાય નહીં. આજે પણ MBA, બરાબર, જે કોલેજો છે એની અંદર ભણાવવામાં આવે છે. તમે આજે પણ વેદાબેઝ ખોલશો તો વેદાબેઝ ની અંદર પ્રભુપાદના 6500 ને સમથિંગ લેટર આજે પણ તમને મળશે. 7000 સમથિંગ લેટર પ્રભુપાદના આજે છે એના શિષ્યોને લખેલા, બરાબર. એના સિવાય ભગવદ્ ગીતાના 700 શ્લોકોનું ટ્રાન્સલેશન, એના ઉપર એના ભાવાર્થ. એના સિવાય શ્રીમદ ભાગવતમ 18,000 શ્લોકો, ચૈતન્ય ચરિતામૃત ના 11,555 શ્લોકો ઉપર એમના તાત્પર્ય. અને એના સિવાય એની 70 કરતા વધારે બુક્સ, 108 મંદિરો બનાવવા, અલગ અલગ ફાર્મ કોમ્યુનિટીનું નિર્માણ થયું, 10,000 કરતા વધારે શિષ્યો ને ઇનિશિયેટેડ કરવા, બરાબર. આ બધું કામ કેટલા સમયની અંદર? તો કે ખાલી 10 વર્ષની અંદર. ખાલી એક નાનું એવું મંદિર બનાવવું હોય ને, બરાબર, તો પણ 15-20 વર્ષ 30 વર્ષ જતા રહે છે અત્યારે, બરાબર ને. અને પ્રભુપાદે 108 મંદિર, ભવ્યાતિ ભવ્ય મંદિર 10 વર્ષમાં બનાવ્યા છે, બરાબર. તો ગુણાતીત અવસ્થાના કરતા હતા એટલે પોસિબલ થયું છે. આજે પણ કેસ સ્ટડી, પ્રભુપાદનો કેસ સ્ટડી ભણાવવામાં આવે છે. IIM, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, બરાબર. ભારતમાં ઘણી બધી એમની શાખાઓ છે, અમદાવાદમાં પણ એની કોલેજ છે. તે લોકોને કેસ સ્ટડી ભણાવવામાં આવે છે કે કોઈ એક વ્યક્તિ દ્વારા 10 વર્ષમાં એવું કેવું એનું મેનેજમેન્ટ કરવામાં આવ્યું એના દ્વારા કે 10 વર્ષની અંદર એને આટલા બધા શિષ્યો બનાવીને આટલા બધા મંદિરો બનાવ્યા અને GBC નું નિર્માણ કરી અને આજે એ વ્યક્તિ જતા રહ્યા 77માં. તો 23 વર્ષ એ ને 23 વર્ષ આ બીજા, એટલે ઓલમોસ્ટ પ્રભુપાદ આ ધામ ઉપરથી અહીંથી ગયા ધરાધામ ઉપરથી ભગવત ધામમાં, તો લગભગ 46-47 યર્સ થયા. કોઈ આચાર્ય 46 વર્ષ ગયા પછી પણ ઇસ્કોન છે સરસ રીતના ચાલી રહ્યું છે. આ બહુ મોટી વાત છે. કેટલાય બધા પંચ સંપ્રદાય હતા, બરાબર, જેના મુખ્ય આચાર્ય ગયા ને તો ફાટા ઉપર ફાટા પડી ગયા છે. કેટલાય બધા ફાટાઓ તમે ઓળખી પણ ના શકો, બરાબર ને, એટલા બધા ફાટા પડે. આજે ઇસ્કોનમાં એ જોવા નથી મળતું. કેટલું બધું પ્રોપર મેનેજમેન્ટ કરીને ગયા હશે પ્રભુપાદ. કેસ સ્ટડી ભણાવવામાં આવે છે આજે પણ. આગળ ભગવાન કહે છે, બરાબર, કે હે ધનંજય, હવે તને ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અનુસાર વિભિન્ન પ્રકારની બુદ્ધિ અને ધૃતિ. તો આગળ આપણે જોયું કર્મના પ્રકાર, કર્તાના પ્રકાર, જ્ઞાનના પ્રકાર. અને હવે ભગવાન જે આપણને કહી રહ્યા છે એ બુદ્ધિ અને ધૃતિ. બુદ્ધિ એટલે ઇન્ટેલિજન્સ અને ધૃતિ એટલે કે ડિટર્મિનેશન, પાવર, તેને સાદી ભાષામાં ધૈર્ય પણ કહેવામાં આવે છે, બરાબર. તો ભગવાન એના પણ 3 પ્રકાર કહેશે, બુદ્ધિના 3 પ્રકાર. કારણ કે કર્મ કરવાનું છે તો બુદ્ધિ દ્વારા થશે ને, તો બુદ્ધિના 3 પ્રકાર કયા? સતોગુણી, રજોગુણી અને તમોગુણી. 3 પ્રકારની બુદ્ધિ. સતોગુણી બુદ્ધિ કેવી હોય છે? તો કે સતોગુણી બુદ્ધિ હોય ને એને ખબર હોય શું કરવાનું છે અને શું નથી કરવાનું, શું સાંભળવાનું છે, શું નથી સાંભળવાનું, શેનો ભય રાખવાનો છે, શેનો ભય નથી રાખવાનો, શેનાથી બંધન થાય, શેનાથી બંધન ના થાય, બરાબર. શું કરવું જોઈએ? તો કે ભાઈ સતોગુણી બુદ્ધિ હોય તો એને ખબર પડે કે ભાઈ મારે સારા કર્મ કરવા જોઈએ, બીજા જીવોનો ઉદ્ધાર થાય એવા કર્મ કરવા જોઈએ. અને એમાં પણ જો બુદ્ધિ સત્વગુણથી પણ ઉપર શુદ્ધ સત્વમાં આધ્યાત્મિક બુદ્ધિ હોય તો એને ખબર પડી જાય કે મારા જીવનનો ઉદ્દેશ્ય છે કે મારે બીજાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું જોઈએ, ભગવદ્ ગીતાનો પ્રચાર કરવો જોઈએ, મારે આ કરવું જોઈએ. એ તો શુદ્ધ સત્વમાં રહેલી બુદ્ધિ છે, બરાબર. એને ખબર પડી જાય. તો શુદ્ધ સત્વમાં હોય તો જપ કરવાના, મંગલા આરતી કરવાની, ભોગ લગાડવાનો ખબર પડી જાય. શું ના કરવું જોઈએ? ક્રોધ ના કરવો જોઈએ, ઈર્ષા ના કરવી જોઈએ. શેનો ભય રાખવો જોઈએ? તો કે પાપ કર્મોનો ભય રાખવો જોઈએ. શેનો ભય રાખવો ના જો? મૃત્યુનો ભય ના રાખવો જોઈએ, બરાબર. શેનું બંધન થાય? કર્મનું બંધન સમજવું જોઈએ. મુક્તિ કોણ આપશે? તો કે મુક્તિ મુકુંદ આપશે. મુક્તિ દદાતે ઇતિ મુકુંદ, બરાબર. તો મુક્તિ આપનાર કૃષ્ણ છે. તો આ બધી ખબર પડે શુદ્ધ સત્વમાં હોય એને. અને સત્વગુણમાં હોય એને સાધુ સંગ થાય તો એને પણ ધીમે ધીમે ખબર પડે. પણ કોઈ રજોગુણી વ્યક્તિ હોય એની બુદ્ધિ કેવી હોય? તો કે એને ધર્મ અને અધર્મ, શું કરવાનું શું નથી કરવાનું, એમાં એનો ભેદ ખબર ના પડે. ધર્મ શું કે અધર્મ શું ખબર નથી. બ્રાહ્મણ મુહૂર્તમાં ઉઠવું જોઈએ તો કે હા, એ કે ઉઠવું હોય તો ઉઠી શકાય, ના ઉઠવો તો ચાલે,
નામ જપ કરવા જોઈએ, આ કરાય તો સારું, ભગવાનનું નામ લ્યો તો સારું, ના કરો તો કઈ વાંધો નહીં, બાકી ગઈઢા થાશું ત્યારે કરશું, ગરડા થાય ત્યારે કરશું. ધર્મ શું છે? સનાતન ધર્મ એટલે શું? ખબર નથી. અધર્મ શું છે? ખબર નથી. બરાબર. તો એમ ભેદ નથી કરી શકતા. ધર્મ અને અધર્મ વચ્ચેનો કોઈ ભેદ જાણી શકતા નથી. રજોગુણી બુદ્ધિ છે. ઓકે. અને આગળ જે તમોગુણી જે બુદ્ધિ છે એ મોહ ને અંધકારને વશ થયેલી હોય છે. એ અધર્મને ધર્મ માની લે છે. ચોરી કરવી અમારો ધર્મ છે ભાઈ. એક ચોરનો ધર્મ શું છે? ચોરી કરવી. બરાબર. આતંકવાદીઓ એવું માની લે છે ને કે ભાઈ આ બધા કાફીર, એ લોકો બધા હિન્દુઓને શું કે કાફીર, કાફીરોને મારવો એ તો અમારો ધર્મ છે. હવે ખરેખર ક્યાંય નથી લખેલું આમ જોવા જઈએ તો, પણ આ ખોટો જે ભાવાર્થ આપી રહ્યા છે લોકો. બરાબર. એટલે ધર્મને અધર્મ માની લે, અધર્મને ધર્મ માની લે છે. અને એના પ્રયાસો હંમેશા કેવા હોય? અવળી ઊંધી દિશામાં ચાલતા હોય છે. એના પછી આવે ધ્રુતિ. ધ્રુતિના પણ 3 પ્રકાર છે. ડિટર્મિનેશન પાવર જેને આપણે કહીએ છીએ. તો સાત્વિક જે ધ્રુતિ હોય ને એ અતૂટ હોય છે. એને જનરલી કોઈ ડગાવી ના શકે. અને એમાં પણ જો કૃષ્ણ સેન્ટરમાં હોય અને એ ધ્રુતિ ગુણાતીત અવસ્થામાં જેની હોય, એને આ જગતમાંથી કોઈ હલાવી ના શકે. બરાબર. એ એમ કહી દે કે કૃષ્ણ ભગવાન છે ને પછી સામે કદાચ માયાવાદી આવી જાય, નિરાકારવાદી આવી જાય, ગમે એવું કદાચ જ્ઞાન આપે તો પણ એની ધ્રુતિ કેવી છે? અતૂટ છે. કારણ કે એને યોગાભ્યાસ દ્વારા અચળ રહીને એને ધારણ કરેલી છે. એને ભક્તિ, યોગાભ્યાસ એટલે તો ખબર પડી ગઈ ને. યોગાભ્યાસ એટલે અહીંયા ઓલો 1 2 3 વાળો યોગ નથી આપણે સવારમાં કરીએ છીએ. અહીંયા યોગાભ્યાસ એટલે કયો યોગાભ્યાસ છે? યોગિનામપી સર્વેષાં મદ્ગતેન અંતરાત્મના વાળો યોગાભ્યાસ છે. બરાબર. તો એને એ યોગાભ્યાસ સાધના રોજ કરી છે, રોજ 16 માળા કરી છે. બરાબર. એના દ્વારા એને અચળ રહીને એને ધારણ કરેલી છે કે કૃષ્ણ ભગવાન છે. બરાબર. ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ મારે જીવવાનું છે. અતૂટ. બરાબર. તો એની ધ્રુતિ અતૂટ છે. અને રીતેના મન, પ્રાણ, ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખી શકે છે. શરીર, મન અને ઇન્દ્રિય નિયંત્રણમાં રાખી શકે. શું કામ? તો કે એને કૃષ્ણમાં લગાડેલા છે. બરાબર. એટલે એને કોઈ પણ કાંઈ પણ કહે તો એ વિચલિત થાય નહીં. આપણને કોઈ કહે ને તો આપણે તરત ડાઉટ જાય. આપણે જે નવા ભક્તો હોય તો આપણી હજી બુદ્ધિ ગુણાતીત અવસ્થામાં નથી હોતી. આપણે જે સતોગુણ, રજોગુણ, તમોગુણમાં ઉપર નીચે ભટકતા હોય. એટલે આપણે આટલું બધું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ કોઈ માયાવાદી આવે કે બીજા કોઈ પંચ સંપ્રદાયના લોકો તમારી સાથે ચર્ચા કરે તો ઘણીવાર આપણે એમ થાય કે ના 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 ના, આ કે છે એ સાચું હશે હો. બરાબર. ફરી પ્રભુજીને પૂછવા જાય, પ્રભુજી મને આવું કીધું હતું, બરાબર, આ સાચું છે કે ખોટું છે? થોડુંક સમજાવું. એટલે આપણે તરત વિચલિત થઈ જાય છીએ. આપણી બુદ્ધિ છે રજોગુણ, તમોગુણમાં ધ્રુતિ આપણી હોય છે. ઓકે. તો બીજી જે ધ્રુતિ છે રજોગુણમાં, રજોગુણની ધ્રુતિ કેવી હોય છે? કે ધર્મ, અર્થ, કામ, આમાં હંમેશા ફાયદામાં. ટૂંકમાં રજોગુણી હંમેશા એનો પોતાનો ફાયદો હોય. આમાં મોક્ષ નથી. જો ધર્મ, અર્થ અને કામ, આ 3 જ વસ્તુ છે. મોક્ષનો કોઈ વિચાર જ નથી. ધર્મ એટલે તો કે ડ્યુટી, પોતાનું જે કામ એ કરે, એમાંથી પૈસા, અર્થ, અને પછી કામ એટલે કે એ પોતાની સેન્સ ગ્રેટિફિકેશન માટે એ પૈસાને વાપરશે. મોક્ષની કોઈ વાત જ નથી. મજા કરવાની જ વાત છે. મજા માટે શું જોઈએ? રોકડા. રોકડા માટે શું જોઈએ? તો કે ડ્યુટી કરવી. એટલે ધર્મ, અર્થ ને કામ. ચોથો જે સ્તંભ છે એની કોઈ ચર્ચા નથી. બરાબર. રજોગુણમાં. અને જ્યારે તમોગુણમાં ધ્રુતિ કોઈ હોય તો એ ધ્રુતિ હંમેશા સ્વપ્ન, ભય, શોક, વિષાદ, મોહની પેલે પાર જતી નથી. બરાબર. આની જે ડિટર્મિનેશન પાવર સ્વપ્નથી આગળ ના જાય. તમે એને કહો કાલે કરશું, આપણે એમ કહીએ કે ભાઈ આજે આ સેવા છે કરશો, કાલે કરીશું. બરાબર. બીજે દિવસે પાછો 10 વાગે ઉઠે. આપણે એમ કહીએ ભગવદ્ ગીતા, ભાગવતમ વાંચશો, કાલે વાંચશું. મંગલા આરતી કરશો. સ્વપ્નમાં હંમેશા રે. સ્વપ્ન હોય કે ના હું કાલે કરી લઈશ, કાલે કરી લઈશ. બરાબર. હંમેશા સ્વપ્નમાં એને ભય હોય છે, કારણ કે પોતે કરી નથી શકતા એટલે હંમેશા ભય રહે છે. બરાબર. અને શોક, વિષાદ એની પેલે પારે જતી નથી. હંમેશા આ લોકો દિવાસ્વપ, ડે ડ્રીમિંગ જેને કહેવાય, ડે ડ્રીમિંગ, દિવાસ્વપમાં હંમેશા રહેતા હોય છે ઘોર તમોગુણી લોકો. અને આગળ ભગવાન 3 પ્રકારના સુખની વાત કરે છે, સાત્વિક, રાસિક અને સામસિક. એમાં ભગવાન કહે છે કે ભરત શ્રેષ્ઠ, મારી પાસેથી તું 3 પ્રકારના સુખો વિશે સાંભળ કે જેમાં બદ્ધ જીવ ભોગ કરે છે, જેનાથી કેટલીક વખત દુઃખનો અંત આવે. તમને એમ થાય કે આ સુખ ભોગવતા ભોગવતા
દુઃખનો અંત કેવી રીતના આવી જાય? દુઃખનો અંત ભગવત ધામ મળે તો તો દુઃખનો અંત આવવો જોઈએ. પણ ભગવાન એમ કે 3 પ્રકારના સુખ છે એ ભોગવે છે, અને ઘણી વખત એનાથી અલ્ટિમેટ દુઃખનો જ અંત આવી જાય. કેવી રીતના? તો કે કોઈ તમોગુણ હોય તો એ જાણી લે કે રજોગુણી સુખ છે, રજોગુણી જાણી લે કે સતોગુણી સુખ છે. તો સતોગુણી સુખ ભોગવતા ભોગવતા એને એમ થાય કે ના, સતોગુણી સુખમાં પણ બંધન છે, અને એ જાણીને છેલ્લે ગુણાતીત અવસ્થામાં સુખ ભોગવવાની કોશિશ કરે, અને અલ્ટિમેટલી એ દુઃખોનો અંતને આણી શકે છે. એટલા માટે ભગવાન 3 પ્રકારના સુખ ની એ વાત કરે છે. કારણ કે સુખ ભોગવતા ભોગવતા સતોગુણી લોકો હોય ને, એ સંતોનું સાંભળે, બરાબર, તો સુખ ભોગવતા ભોગવતા મહાત્માનો સંગ થાય, બરાબર, અને પછી એ સાધુ સંગના કારણે કૃષ્ણ ભાવનામૃતમાં આવે, મંદિરમાં જાય, બુક પરચેસ કરે, અને અલ્ટિમેટલી બધા દુઃખોનો અંત કરી શકે છે. તો 3 પ્રકારના સુખ કયા કયા છે? તો કે ભાઈ, જે શરૂઆતમાં ઝેર જેવું લાગે અને અંતે અમૃત સમાન લાગે. શરૂઆતમાં ઝેર જેવું લાગે, અંતે અમૃત સમાન લાગે. ઘણું બધું આપણા જીવનમાં એવું છે, નાનું બાળકને મોટું કરવું શરૂઆતમાં બહુ કપરું છે ને, પણ જેમ જેમ બાળક મોટું થાય, સમજણું થાય, પછી જયારે જવાબદાર બને અને મોટો થઈને માતા પિતાની જવાબદારીઓ પણ પોતે લઈ લઈને સંભાળે, તો કેટલું સારું લાગે આપણને. શરૂઆતમાં ઝેર જેવું લાગે, પણ છેલ્લે અમૃત જેવું લાગે. અને એમાં પણ જો આત્મક સાક્ષાત્કાર જાગૃત કરે, બરાબર, તો એ સાત્વિક સુખ કહેવાય છે. બરાબર. તો આનાથી ઉપર એક સુખ છે જેને ગુણાતીત સુખ કહેવામાં આવે છે. ગુણાતીત સુખ છે, શરૂઆતમાં ખૂબ અઘરું લાગે, ખૂબ કપરું છે. 16 માળા કરવી, મંગળા આરતીમાં રોજ ઉઠવું, 4 નિયમનું પાલન કરવું, વૈષ્ણવ એટિકેટને ફોલો કરવા બહુ અઘરા લાગે આપણને શરૂઆતમાં, ઝેર જેવા લાગે. પણ એક વખત જીવનમાં એ ઉતરે પછી એનાથી મોટું કોઈ અમૃત છે નહીં એવું લાગે. બરાબર, અમૃત. ઓકે, તો આ સાત્વિક સુખ છે. રજોગુણી સુખ કેવું હોય? રજોગુણી સુખ છે એ ઇન્દ્રિયોના જે મજા વાળા વિષયો જે છે એનાથી ઉત્પન્ન થાય છે, અને શરૂઆતમાં અમૃત જેવું લાગે, પણ અંતે ઝેર જેવું લાગે છે. શરૂઆતમાં અમૃત, છેલ્લે ઝેર. શું કામ? તો કે વિષયોના સંસર્ગથી ઉત્પન્ન થયું. અત્યારના જે કઈ સંબંધો, યુવક યુવતીઓના સંબંધો, અત્યારના જે મેરેજ સિસ્ટમ, આપણે આની પેલા ઘણી વખત વાત કરી છે કે અત્યારની જે મેરેજ સિસ્ટમ છે એ રજોગુણ ઉપર આધારિત છે. બાહ્ય દેખાવ, બરાબર, સુંદર દેખાય, બરાબર, નમણી હોય, સુંદર હોય, હાઈટ હોય, બોડી હોય, બરાબર, સાથે રૂપિયા હોય, પૈસા હોય, આ બધું જોયા પછી લગ્ન કરવામાં આવે. બે જ રજોગુણ છે, અને રજોગુણ બેઝ છે ને, એમાં શરૂઆતમાં અમૃત જેવું લાગે, પણ અંતે કેવું થઈ જાય? ઝેર જેવું લાગે. યુવક યુવતીઓ મળે, શરૂઆતમાં સારું લાગે, ફોન ઉપર વાતો કરે, લાંબી લાંબી વાતો થાય, બહુ સારું લાગે. પણ જ્યારે બંને સાથે રહેવા લાગે ને, ત્યારે એકાબીજાની ટેવ કુટેવોની ખબર પડે, એકાબીજાની રિસ્પોન્સિબિલિટી લેવાની થાય. પછી ખબર પડે ખાલી આખી રાત ફોન ઉપર વાત કરવાથી સંસાર ચાલતો નથી, અને શોપિંગ કરાવવા લઈ જવી પડશે, અને મોંઘા મોંઘા કપડા, મોંઘી મોંઘી ગિફ્ટ આપવી પડશે, પછી આની બર્થડેટ યાદ રાખવી પડશે. પ્રભુજીનો સૌથી મોટો પ્રોબ્લેમ આ હોય છે, બરાબર, ક્યાંક સેવ કરીને રાખવી પડે. બર્થડેટ, એનિવર્સરી, આ બધું સેવ કરીને રાખવું પડે. એમાં જો તમે વિશ ના કર્યું, બરાબર, તો તમારું આવી બને. એટલે આ બધું રાખવું પડે, તમારે યાદ રાખવું પડે. શરૂઆતમાં અમૃત જેવું લાગે, અંતે ઝેર જેવું લાગતું હોય છે. ભરણ પોષણ કરવું, બરાબર. અને છેલ્લે જે તમોગુણી જે સુખ છે, બરાબર, તમોગુણી સુખ છે આત્મ સાક્ષાત્કાર પરથી કમ્પ્લીટલી અંધ, એને કઈ લેવા દેવા જ નથી. શરૂઆત ઝેર, અંતે ઝેર, બરાબર. તો શરૂઆતથી અંત સુધી ભ્રમણામાં જ રહેતો હોય છે. નિંદ્રા, આળસ અને પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે. એ સમજી નથી શકતો જીવનનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે. સુઈ ગયા પછી કલાકો વીતી જાય અને સૂતો જ રહે, બરાબર. આવા લોકો પણ હોય છે જે ડ્રગ્સમાં, નશામાં ડૂબેલા હોય છે. ઓકે, તો બસ આજે આ સુખ સુધી આપણે રહીએ, બરાબર. બાકીની ચર્ચાઓ આપણે આવતીકાલના સેશનમાં કરીશું. બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું, મારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરૂ કૃપા સિંધુ ભ્યો વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.